ગુડ ઇવનિંગ ગાઈઝ. નવેમ્બરના પહેલા કરંટ અફેરના લેક્ચરમાં આપનું સ્વાગત કરું છું. તો આજ આપણે નવેમ્બર મંથના કરંટ અફેરની શરૂઆત કરવા જઈ રહ્યા છે. તો પહેલો ટોપિક છે ને આધાર છે. આધારનો આગળ છે ને એક બીજો પણ ટોપિક છે. મેં બે ટોપિક અહીંયા આધારની જગ્યાએ એક જ જગ્યાએ કવર કર્યા છે. એ ટોપિક છે 82 નંબરના ટોપિકને ને પહેલા નંબરના ટોપિકને બેને મર્જ કરીને હું અહીં એક્સપ્લેન કરાવીશ. જો આપણે આધાર સેન્ટરે જતા કોઈ પણ આપણી ઇન્ફોર્મેશન અપડેટ કરાવવા માટે તો આપણે શું આપવું પડતું? ફીસ આપવી પડતી. આપણે આપણા ડેટા અપડેટ કરી શકતા નહોતા. પણ ભારત સરકારે હમણાં એવો એક છૂટ આપી છે કે કોઈ પણ વ્યક્તિ પોતાના આધાર ડેટા અપડેટ કરી શકે છે. પણ એમાં શું હોઈ શકે? પોતાનું નામ, એડ્રેસ, એ બધા, નહીં કે આપણા ફિંગરપ્રિન્ટ, બાયોમેટ્રિક્સ એડ કરી શકાતા નથી. ને જે ઓનલાઈન પોતાની રીતના પર્સનલી જે વ્યક્તિ આધાર અપડેટ કરે છે એના માટે શું રાખવામાં આવ્યું છે? કોઈ ફીસ રાખવામાં આવી નથી. તો એના ઉપર આ એક ન્યૂઝ છે, જોઈ લ્યો કે આધાર અપડેટ રૂલ સિમ્પ્લિફાઈડ ફ્રોમ નવેમ્બર 1, 2025 કે ફ્રોમ નવેમ્બર 1, 2025 મોસ્ટ આધાર ડેમોગ્રાફિક અપડેટ્સ કેન ડન ઓનલાઈન. ડોક્યુમેન્ટ અપડેટ આર ફ્રી ઓનલાઈન ટીલ જૂન 14, 2026 સુધી. ઓકે, ડેમોગ્રાફિક સમજાય છે? ડેમોગ્રાફિક એટલે શું થાય કે જે વ્યક્તિની પર્સનલ ઇન્ફોર્મેશન છે તે, નોટ એ બાયોમેટ્રિક્સ. ઓકે, બાયોમેટ્રિક્સ અપડેટ સ્ટીલ રિક્વાયર ઇન પર્સન વેરિફિકેશન. UIDAI હેઝ અ રિવાઇઝ અપડેટ ફીઝ વિથ અ સમ એજીસ બેઝડ એક્સપ્રેશન. કે ભાઈ અમુકને માટે ફ્રી કરવામાં આવી છે ને અમુક ઉંમરના લોકો માટે ફી રાખવામાં આવી છે. એવી રીતના આ કામ કરે છે. પછી નેક્સ્ટ છે UDI લોન્ચ ન્યૂ આધાર એપ ફોર સિક્યોર ડિજિટલ ID એક્સેસ એન્ડ વેરિફિકેશન. ઓકે, પહેલાં શું થતું હતું કે તમારી આધાર એપ છે ને એમાં એક જ વ્યક્તિના ડેટા સ્ટોર થઈ શકતા હતા. હવે એક આધાર એપમાં, ડિજિટલ એપમાં એકથી વધારે વ્યક્તિના ડેટા પણ સ્ટોર થઈ શકે છે ને તમે એક્સેસ પણ કરી શકો છો. એના માટે UDIએ એક નવી એપ લોન્ચ કરી છે જેને શું છે? ધ ન્યૂ એપ આધાર ફ્રી ઓન એન્ડ્રોઈડ એન્ડ iOS સપોર્ટેડ 5 પ્રોફાઇલ પર ડિવાઇસ લિંક 1 મોબાઈલ નંબર. એક મોબાઈલ નંબર સાથે કેટલા ડિવાઇસ લિંક થઈ શકે? 5. પછી ઇન્ક્લુડ ફેસ ઓથેન્ટિકેશન, બાયોમેટ્રિક્સ લોક એન્ડ સિલેક્ટિવ ડેટા શેરિંગ. આ બધાનો ઉપયોગ કરી શકો છો તમે. QR કોડ ઇનેબલ્સ ક્વિક પેપરલેસ એન્ડ વેરિફિકેશન ઓફલાઈન ઓનલાઈન પ્રોસેસ. શા માટે? કે આપણે ઓનલાઈન ડિજિટલ ઇન્ડિયા બનાવવા જઈ રહ્યા છે. હવે બધા તમે પેપર લઈને સેન્ટર ઉપર જ જયા રાખો અને તમારો ટાઈમ વેસ્ટ કરો અને એનાથી શું થશે? પેપરનો પણ યુઝ વધારે થશે. તો આ પેપરલેસ અને ક્યુલેસ ને ટાઈમને બચાવવા માટે UIDAએ આ બે શું ચાલુ કરવામાં આવી છે. પછી દિલ્હી બેન નોન BS ફોર ગુડ્સ વ્હીકલ એન્ડ કાર પોલ્યુશન, એર પોલ્યુશન. આપણે કાલ દિલ્હીના પોલ્યુશન ઉપર બહુ લાંબી ચર્ચા થઈ ગઈ છે, રાઈટ? પણ આની પહેલાં આપણે BS6 ને BS6 સુધી એ પણ મેં તમને સમજાવી દીધું હતું. આપણે પહેલાં જ લેક્ચરમાં BS6 આપણે સમજી ગયા છે એટલે આમાં વધારે ઉતરવા જેવું નથી. આપણે ખાલી જોઈ લઈએ. તો બેન ઓન નોન BS ફોર ગુડ્સ વ્હીકલ એન્ટરિંગ દિલ્હી બિગન ઓન નવેમ્બર 1, 2025 એના સિવાય શું છે કે BI4 CNG, LNG એન્ડ ઇલેક્ટ્રિક વ્હીકલ આર એક્સેપ્ટ ફ્રોમ રિસ્ટ્રિક્શન. ઓકે, કેવા આવશે બંધ? કે જે CNG છે, LNG છે અને જે ઇલેક્ટ્રિક વ્હીકલ છે એ ભલે ઓલ્ડ મોડલના હશે પણ એન્ટરિંગ અલાઉ કરવામાં આવશે. ઓકે, ને આનાથી શું થશે? આપણે આની પહેલાં જ વાત થઈ હતી કે જે જૂના મોડલ હશે એ પોલ્યુશન વધારે ફેલાવશે. એને રોકવા માટેની આ કામગીરી છે. અને અત્યારે એટલી જલ્દી આના નિર્ણય કેમ લેવામાં આવ્યા છે દિલ્હીમાં? કેમ કે દિલ્હીમાં હવે આવવાનું છે આપણે શિયાળો. ભારતમાં જ્યારે શિયાળો ચાલુ થાય તો દિલ્હીમાં પોલ્યુશનનું પ્રમાણ વધી જાય છે. એને રોકવા માટેની એક પ્રોસેસ અત્યારથી કરી છે. પાણી પહેલાં પાળ બાંધવાની એક પ્રયત્ન છે. ત્યારે એણે શું કર્યું છે કે 23 એન્ફોર્સમેન્ટ ટીમ્સ આર ડિપ્લોયડ એટ દિલ્હીઝ બોર્ડર ચેકપોઇન્ટ. દિલ્હીના બોર્ડરના ચેકપોઇન્ટ ઉપર કેટલા? 32 ટીમનું ઇન્ફોર્મેશન કર્યું છે. ધ મેજર એમ્સ ટુ રિડ્યુસ વ્હીક્યુલર એમિશન એન્ડ ઇમ્પ્રૂવ એર ક્વોલિટી. એર ક્વોલિટીને વધારવાનો માટેનો પ્રયત્ન છે.
પછી આગળ વધીએ તો ઇન્ડિયા ઇશ્યુ નોટમ ફોર મેજર IF ડ્રિલ્સ ઇન નોર્થ ઈસ્ટ એમ ડ્યુ ફ્રોન્ટ. નોટમ આપણે આની પહેલાં ભણી ગયા છે, કાલના જ લેક્ચરમાં ભૂલી ગયા છે, તો જોઈ લઈએ. નોટમ શું છે? નોટિસ ટુ એરમેન રિસ્ટ્રિક્શન સિવિલિયન એર એક્ટિવિટી ડ્યુરિંગ ધ મિલિટરી ડ્રિલ્સ. ઓકે, નોટમ આની ક્યાં યુઝ કર્યું છે? નોર્થ ઈસ્ટ. આની કાલ આપણે ક્યાં ચર્ચા કરવામાં આવી હતી? કચ્છ અને રાજસ્થાનના જે પાકિસ્તાનના બોર્ડર ઉપર છે એ. નોર્થ ઈસ્ટમાં આપણે એરફોર્સની ડ્રીલ શા માટે કરીએ છીએ? ચાઇના માને શક્તિ પ્રદર્શન માટે, કે ભાઈ અમે હજી કનેક્ટિવિટી અમારી અહીં મજબૂત છે, અમારી સ્ટ્રેન્થ છે, હિલી રિજિયન ભલે હોય પણ અમારી એરફોર્સ અહીંયા આ ટેરિનમાં કામ કરી શકે એમ છે, એ બતાવવા માટે. IAF exercise are scheduled on 6 dates between November 2025 and January 2026. નવેમ્બર 2025 થી લઈને જાન્યુઆરી 2026 ની વચ્ચે 6 ડેટ્સ ઉપર ડ્રીલ છે. ધ ડ્રીલ્સ કવર ધ નોર્થ ઈસ્ટ બોર્ડર એડજોઇનિંગ ચાઇના, ભૂતાન, મ્યાનમાર એન્ડ બાંગ્લાદેશ. આ જે 4 દેશના આપણા બોર્ડર અડે છે એનાને કવર કરી લે છે. એક્સરસાઇઝ ત્રિશુલ ઇઝ અ 12-day ટ્રાય સિરીઝ એક્સરસાઇઝ અલોંગ ધ પાકિસ્તાન બોર્ડર. કાલ હું કહેતા ભૂલી ગયો હતો કે ત્રિશુલ કેટલા દિવસની એક્સરસાઇઝ છે, એ આજ હું તમને ક્લેરિફાઈ કરી દઉં છું અહીંયા. Unknown recognition as a UNESCO creative city of gastronomy. gastronomy એટલે શું થાય? ખોરાક માટેની, રાઈટ. તો ખોરાક માટેનું એક કલ્ચરલી આપવામાં આવ્યું છે. કેને આપવામાં આવ્યું છે? લખનઉ બીકમ ઇન્ડિયા સેકન્ડ યુનેસ્કો ક્રિએટિવ સિટી ઓફ ગેસ્ટ્રોનોમી આફ્ટર હૈદરાબાદ 2019. અવધી ક્યુઝિન્સ ઇઝ ફેમસ ફોર ડિશિસ લાઇક કબાબ્સ, બિરયાની એન્ડ the dum pukhat cooking technique. Yes, the announcement was made in Samarkand, Uzbekistan during UNESCO's 43rd General Conference. આ ક્યારે કરવામાં આવી હતી? 43rd કોન્ફરન્સ યુનેસ્કોની. એમાં આ ડિક્લેરેશન કરવામાં આવ્યું હતું. યુનેસ્કો ક્રિએટિવિટી સિટી નેટવર્ક વોઝ એસ્ટાબ્લિશ્ડ 2004 ઇન્ક્લુડિંગ 408 સિટીઝ ગ્લોબલી. 408 સિટીનું નેટવર્ક ગ્લોબલી કરવામાં આવેલું છે. પછી ઇન્ડિયન આર્મી કન્ડક્ટ સક્સેસફુલ ડ્રોન એક્સરસાઇઝ વાયુ સમન્વય 2. ઓકે, ડ્રોન શા માટે જરૂરી છે? મેં કાલ ચાઇનાનું તમને ભણાવતો હતો ને ત્યારે હું તમને એક વસ્તુ બોલ્યો હતો. જો પહેલાં તો જ્યાં કોઈ વ્યક્તિ પહોંચી નથી શકતું ત્યાં ડ્રોન પહોંચી શકે, આ પહેલી વાત થઈ. બીજી વાત એ છે કે જે સૌથી વધારે ડેન્જરસ જગ્યા છે ત્યાં રોબોટિક અથવા ડ્રોનનો તમે યુઝ કરો ને તો તમારી સૈનિકોની સુરક્ષા ઇઝીલી થઈ શકે છે. સમજાય છે મારી વાત? એના માટે ડ્રોનની જરૂર છે. શક્તિશાળી જેટલા ડ્રોન હશે એટલું તમારી શક્તિ વધારે થશે, તમારી આંખો દૂર સુધી પહોંચી શકશે અને તમને શું મળી શકે છે? ઇન્ફોર્મેશન મળી શકે છે. એટલે ચાઇનાનું આપણે કાલ ભણતા હતા ને સાયબર વોરફેર પ્લસ ટેકનોલોજીનો યુઝ, એટલા માટે ભારત પણ હવે આગળ વધી રહ્યું છે. એમાં શું છે? વાયુ સમન્વય. વાયુ સમન્વય વોઝ કન્ડક્ટ ઇન ડેઝર્ટ સેક્ટર ફ્રોમ ઓક્ટોબર 28-29, 2025. This exercise was held under the aegis of the Southern Command of Indian Army. કેવું છે? આ ડેઝર્ટ સેક્ટરમાં થાય છે ને 28-29 ઓક્ટોબરના થઈ ગયું. ઇટ ફોકસ ઓન ડ્રોન કન્ડક્ટ કાઉન્ટર ડ્રોન ઓપરેશન એન્ડ ઇલેક્ટ્રોનિક વોરફેર ઇન્ટિગ્રેશન. ઇલેક્ટ્રોનિક વોરફેર ઇન્ટિગ્રેશન એટલે શું થાય છે ને? એ શું કરે છે ખબર છે? હાઈ મેગ્નેટિક વેવને છે ને ફાયર કરે. તેનાથી શું થાય કે જે ઇલેક્ટ્રિક ડિવાઇસ છે ને એ બધા બંધ પડી જાય. આપણે ખાસ કરીને જામર્સ જોયા હશે, કોઈ કોન્વે નીકળતો હશે ને એની આગળ જામર્સ હશે. કોન્વે નીકળે ને ત્યારે શું થાય કે જામરના લીધે આજુબાજુના નેટવર્ક ઘડીકવાર માટે જામ થઈ જાય. તો જામમાં શું હોય છે? મોસ્ટલી હાઈ ફ્રીક્વન્સી હોય છે. પણ અહીંયા જે યુઝ કરવામાં આવે છે ને મેગ્નેટિક ફ્રીક્વન્સીનો યુઝ કરવામાં આવે છે, જે ફાયર કરવામાં આવે. તો શું થાય? એના ડિવાઇસ કામ કરતાં બંધ થઈ જાય ને ત્યાં ને ત્યાં નીચે પડી જાય. ઓકે, એટલે આપણી ઇન્ફોર્મેશન ક્યાંય શેર ના થાય. ઓકે, પછી ધીરજ સેટ પ્રાઇઝ ધ એક્સરસાઇઝ ફોર એન્હાન્સિંગ કેપેબિલિટી ડેવલપમેન્ટ. આ વ્યક્તિએ કેપેબિલિટી ડેવલપમેન્ટનું આપણે શું કરી? સરાહના કરી હતી. ઓકે, ને કાઉન્ટર ડ્રોન ઓપરેશન એટલે શું થાય? જો એક તો ડ્રોન ઓપરેશન હોય, જે ડ્રોન ઓપરેશન આપણે કરીએ
ઓકે, બીજા દેશ ઉપર જાસૂસી કરવા કે આપણે પેટ્રોલિંગ કરવા માટે XYZ કામ માટે, તો સામેથી એ પણ કરતા હશે તો એ દુશ્મન દેશના ડ્રોનને ભારતમાં આવતા રોકવા એને જે આપણે કામ કરવું પડે ને એને શું કહેવાય, કાઉન્ટર ડ્રોન ઓપરેશન કહેવામાં આવે છે. પછી ગોબલી લેક ડિક્લેર ઇન્ડિયાઝ 94th રામસર સાઇટ. 93 આપણે આની પહેલાંના એક વખત લેક્ચરમાં ડિસ્કસ થઈ ગયું છે. રામસર સાઇટ ઓનલાઈન સ્ટુડન્ટને કહી દઉં કે આ પાછળના લેક્ચરમાં રામસર સાઇટ વિશે બહુ ડિટેલી મેં એક્સપ્લેન કર્યું છે, રાઈટ. ત્યારે આપણે 93 સુધી પહોંચ્યા હતા ને 94મી રામસર સાઇટ છે. કઈ છે? ગોબલી લેક ડિક્લેર્ડ. ગોબલી લેક, યસ, ગોબલી લેક કાથિયાર બિહાર બીકમ ઇન્ડિયાઝ 94th રામસર સાઇટ ઇન નવેમ્બર 2025. બિહાર નાવ હેઝ અ 6. લાસ્ટ બે પણ બિહારમાંથી ને જે હતી ના કેટલામી છે? 6ઠી છે. રેન્કિંગ થર્ડ આફ્ટર તમિલનાડુ એન્ડ ઉત્તરાખંડ. હવે ઇન્ડિયા રેન્ક થર્ડ ગ્લોબલી ઇન ટોટલ રામસર સાઇટ ને યુકે કેટલામું છે? ફર્સ્ટ, અને મેક્સિકો સેકન્ડ છે. ને ઇન્ડિયા કેટલામું થઈ ગયું? થર્ડ થઈ ગયું છે. The Ramsar Site Convention was signed 1971 in Iran to protect wetland or international importance. ઓકે, રામસર સાઇટ વિશે આ ડેટા આપણે આના કરતાં વધારે ડિટેલમાં આપણે પાછલા લેક્ચરમાં ભણી ગયા છે. પછી લાર્જેસ્ટ ગ્રીનફિલ્ડ સ્ટીલ પ્રોજેક્ટ ઇન ઇન્ડિયા. પેલા ગ્રીનફિલ્ડ પ્રોજેક્ટ એને કેને કહેવાય? બ્રાઉનફિલ્ડ, ગ્રીનફિલ્ડ. એન્વાયરમેન્ટને નુકસાન પહોંચાડ્યા વગર, રાઈટ. જે સ્ટીલનું આપણે કોઈ પણ પ્લાન્ટને બેસાડીએ ને એને આપણે શું કહીએ છીએ? ગ્રીનફિલ્ડ પ્લાન્ટ કહીએ છીએ. તો જો IMNS is a joint venture between ArcelorMittal and Japan's Nippon Steel. The project involves an investment of 1.5 lakh crore. India's largest greenfield steel initiative છે. Okay, the plant's initial capacity is 8.2 million metric ton per annum, expand to 24 MTPA. કેટલાનું છે? 8.2 છે ને જે એક્સપેન્ડ કરવામાં આવું કેટલું કરવાનું છે? 24 સુધી કરવાનું છે. A foundation stone will be laid during the SII Partnership Summit in November 2025. નવેમ્બર 2025માં આની શિલાન્યાસ કરવામાં આવ્યો છે. એમ્પ્લોય એનરોલમેન્ટ સ્કીમ શું છે? EES, એમ્પ્લોય એનરોલમેન્ટ સ્કીમ. તમારું PF કપાય, ખબર છે? કોઈ જોબ કરતા હોય એને રિલેટેડ છે આ સ્કીમ. શું છે જોઈએ. એમ્પ્લોય એનરોલમેન્ટ સ્કીમ 2025 કવર એમ્પ્લોય એંગેજ બિટવીન જુલાઈ 1, 2017 to ઓક્ટોબર 31, 2025ની વચ્ચે. ધ સ્કીમ રિમેન્સ ઓપન ફ્રોમ નવેમ્બર 1, 2025 ટુ એપ્રિલ 30, 2026 સુધી આ સ્કીમ ચાલુ રહેશે. એમ્પ્લોઈઝ પે ઓનલી ધેર EPF શેર એન્ડ ₹100 પેનલ ડેમેજ એમ્પ્લોયી શેર ઇઝ waived. Launched during EPFO's 73rd Foundation Day by Union Ministry Mansukh Mandalia. ઓકે, જો શું હોય આમાં EPFOમાં PFમાં જે ખાતું ખોલવામાં આવે ને તો અમુક પૈસા કોણ રોકશે? એમ્પ્લોય આપતો હોય એ ને અમુક પૈસા કોણ કપાશે? જેનાથી પગારમાંથી કપાશે. એ બેના પૈસા ક્યાં ભેગા થશે? સરકારમાં ભેગા થશે. સરકાર એના ઉપર શું આપે છે? વ્યાજ આપે છે. ને એ જ્યારે PF પાડવે છે, જ્યારે PF તોડે છે ત્યારે પૈસા એની પાસે આવી જાય છે. આ રીતના કામ કરે છે. તો છે ફરજિયાત, પણ અમુક ના ખોલાવ્યા હોય તો એના માટે શું છે કે શું કરવાનું છે કે જે એમ્પ્લોય આપે છે, રોજગાર દાતા છે, એને શું પૈસા જમા કરાવવાના પ્લસ ₹100 પેનલ્ટી ફી ભરાવવાની ને પ્લસ આણે પણ પોતાના શેર માફ થઈ જાય અથવા તો એને પાછી ભરવી પડશે. એ રીતની આખું સ્કીમ છે. સ્વચ્છ સર્વેક્ષણ 2025 મદુરાઈ ટોપ લિસ્ટ ઓફ ડર્ટીએસ્ટ સિટી. ફર્સ્ટ કોણ છે? આ થઈ ગઈ છે સ્વચ્છ સર્વેક્ષણ. આપણે આના પહેલાના લેક્ચરમાં એક વખત વાત થઈ ગઈ છે. ટોપ સિટીઝ કઈ છે જે સતત 8 વર્ષથી ટોપ કરે છે? ઇન્દોર. પછી સેકન્ડ નંબર ઉપર સુરત છે. સુરતે 2022-23માં એક વખત સેકન્ડ રેન્ક પ્રાપ્ત કર્યો હતો. તો આમાં શું છે? ત્યાં આપણે ક્લીનેસ્ટ સિટીની વાત થઈ હતી. અત્યારે આપણે કઈ વાત કરવાની છે? ડર્ટીએસ્ટ સિટી કે સૌથી ભયંકર ખરાબ કચરાવાળી ગંદી સિટી કઈ છે? તો આપણે જોઈએ તો સ્વચ્છ સર્વેક્ષણ 2025 સર્વે રિવીલ ધેટ
સ્મોલર ટાઉન કન્ટિન્યુ ટુ આઉટ પરફોર્મ મેજર મેટ્રોપોલિટન એરિયા. ઓકે, કે જે નાના સિટી છે ટાયર 2 ટાયર 3 સિટી એ મેટ્રોપોલિટન સિટી કરતાં આગળ નીકળી ગયા છે. વાઇલ ઇન્દોર, સુરત એન્ડ નવી મુંબઈ મેન્ટેન ધેર ક્લીન સિટી રેપ્યુટેશન. આ 3 સિટીએ પોતાનું સતત ક્લીન સિટીનું મેન્ટેન રાખ્યું છે રેપ્યુટેશન. આ વખતેની થીમ હતી રિડ્યુસ, એટલે શું કરવું, કચરાને ઘટાડવું. રીયુઝ એટલે શું કરવાનું, એને ફરીથી યુઝ કરી શકો એવું. ને રિસાયકલ એને ફરીથી માર્કેટમાં યુઝ કરી શકાય ને એવું બનાવવાનું. એટલે આ સવારમાં આપણે કચરો ભેગા કરવાવાળી ગાડી આવે છે ને આ અભિયાન અંતર્ગત જ આવે છે. ને એમાં આ થીમ હર વખતે જોરથી બોલતા હોય કે RRRને ઓસ્કર મળી ગયો છે, હવે આપણા રાજકોટને મળશે કે નહીં, એ અહીંથી આવે છે આ સ્કીમ અંતર્ગત. ઓકે, તો જો સ્વચ્છ સર્વેક્ષણ ટીમનું આ વખતે શું ન્યૂ હતું, તો આ વખતે ન્યૂ હતું સુપર સ્વચ્છ લીગ. સુપર સ્વચ્છ લીગ શું છે? ન્યૂ કેટેગરી ટુ રિકોગ્નાઇઝ એન્ડ રેન્ક સિટીઝ વિથ આઉટસ્ટેન્ડિંગ સેનિટાઇઝેશન પરફોર્મ. નવા સિટીને સેનિટાઇઝેશન પરફોર્મની લીગ તૈયાર કરવી, કે ક્યાં સ્પર્ધા ઊભી કરવી કે કયા સિટીને સારો રેન્ક મળ્યો છે તે. તો આ એક પહેલું હતું નવું સુપર સ્વચ્છ લીગ. પછી બીજું હતું પોપ્યુલેશન બેઝ મેટ્રિક્સ. પોપ્યુલેશન બેઝ મેટ્રિક એટલે શું થાય? સિટીઝ આર નાવ એક્સેસ વિથ પોપ્યુલેશન કેટેગરી ટુ ઇન્શ્યોર ફેર કોમ્પિટિશન. જો મેં આની પહેલાં એક વખત વાત કરી હોય કે નહીં, કે મોસ્ટલી જે યુનિપીના રિપોર્ટ છે ને એમાં ડેનમાર્ક ને આ બધા જે યુરોપના કન્ટ્રી છે ને એનો નંબર વધારે આવે છે, અને ભારતના અને એશિયાના કન્ટ્રીના નંબર સ્લો આવે છે. શા માટે આવે છે? જો હું તમને ખાલી સિમ્પલ વાત કરી દઉં. એશિયન કન્ટ્રી પ્લસ ઇન્ડિયા કન્ટ્રી, ઇન્ડિયા ભેગું થાય ને તો વર્લ્ડ પોપ્યુલેશનના 40 કે 45% લોકો ખાલી એશિયામાં રહે છે. સમજાય છે? આખું વર્લ્ડ એક તરફ ને એક એશિયા આખું એક તરફ. એવડું ઝાઝી વસ્તી ગીચતા છે અહીંયા. ને વાં વસ્તી કેવી છે? ઓછી છે. પછી બાઉન્ડ્રી કેવી છે? નાની છે. તો તેનો રેન્ક હાઈ આવવાનો છે, અને અહીંનો રેન્ક થોડોક લો આવવાનો છે. કેમ કે 25 ઘરના સભ્યોને મેનેજ કરવા અઘરા પડે, એક ઘરના 3 સભ્યોને મેનેજ કરવા ઇઝી પડે છે. તો આ રીતનું અહીંયા પણ જોવા મળે છે કે સિટીમાં પોપ્યુલેશન બેઝડ હોવું જોઈએ. પોપ્યુલેશન બેઝ એટલે શું થાય? કે જેટલી પોપ્યુલેશન વધારે એટલું ગંદકી વધારે થવાની છે. તો એ પ્રમાણે એને છે ને એક શું એવરેજ તરીકે તમારે આપવાનું થાય. ઓકે, આની પહેલાં હું મણિપુરનું બોલ્યો હતો, કાલે જ આપણે વાત થઈ કે મણિપુરમાં સૌથી વધારે જંગલો છે, પણ મણિપુર છે કેવડું? સોરી, મેઘાલય છે કેવડું? સાવ નાનું એવું છે. ને MP છે કેવડું વિસ્તારની દ્રષ્ટિએ? એવા 5 મેઘાલય ભેગા થાય ત્યારે MP બને છે ભલે પર્સન્ટેજ વધારે, પણ ટોટલ પર્સન્ટેજમાં કોણ વધારે છે? MP વધારે છે. તો આ રીતના કામ કરે છે. ટુરિસ્ટ ફોકસ સ્પેશિયલી employs the tourist destination to high footfall area to upload sanitization standard in key publication spaces. હું આજથી 15-16 વર્ષ પહેલાં જ્યારે છે ને અમે આપણે નવઘણ દિલ્હી ગયા, આપણે જુનાગઢ ગયો હતો ને, ત્યારે અડીકડી વાવમાં તમે જાઓ ને તો ફરધીગમ પ્લાસ્ટિકના ને રેપર્સ ને બહુ ગંદકી હતી. હવે આપણે જઈએ ને તો આપણે લાગે કે નહીં, કંઈક જગ્યા છે. પહેલાં શું લાગતું કે ઉકેડા જેવું છે, ડસ્ટબિન જેવું હતું, પણ અત્યારે સ્વચ્છતા આવી ગઈ છે. તો જેટલી સ્વચ્છતા વધારે હશે પબ્લિક એરિયામાં, એટલા લોકો ત્યાં એટ્રેક્ટ થશે. આ રિયાલિટી છે ને, કે લોકો ક્યારે એટ્રેક્ટ થાય? કે ભાઈ ત્યાં જઈને એને શું મળે છે? સ્વચ્છતા મળે છે, અથવા તો ક્લીનનેસ મળે છે, કે જમવાથી લઈને બધી વસ્તુ, એન્વાયરમેન્ટથી લઈને બધી વસ્તુ. તો ટુરિસ્ટ કેટલા એટ્રેક્ટ થશે? સમજાય છે મારી વાત? તો એ રીતના કામ કરે છે. પછી શું છે? સિમ્પ્લિફિકેશન ઇન્ડિકેટર 10 compromise section now cover the full spectrum of urban cleanliness and sanitization. New metric added indicator for project grounding and city use. City use એટલે શું થાય? ક્લીનનેસ ટાર્ગેટ યુનિટ્સ. આપણે ખબર હોય કે સૌથી વધારે કોઈ પણ જગ્યાએ ખરાબી હોય ને તો પહેલાં એને છે ને ડિવાઈડ કરી દો યુનિટ્સમાં, કે એટલો ભાગ પહેલાં સાફ કરવાનું તમે રાખો. ભેગેથી તમે એના ઉપર તૂટી પડશો ને તો તમારો ટાર્ગેટ ભેગો થવાનો નથી. તો એને શું કરવાનું? ટુકડા કરીને સાફ કરવાનું. ને જેટલું ક્લીન થાય ને જેટલો વિસ્તાર એટલો ફટાફટ કરી લેવાનો.
એક જ એરિયા ઉપર એટ એ ટાઈમ એક જ સમયે એક જ જગ્યા ઉપર ફોકસ કરવાનું, જેથી શું થાય ક્લીનનેસ વધી જાય. તો એના ઉપર આ કામ કરે છે. પછી સ્કૂલ લેવલ એસેસમેન્ટ ઇન્ટ્રોડ્યુસ ટુ એમ્બેડ ધ વેલ્યુ ઓફ સ્વચ્છતા ઇન યંગર જનરેશન. આની પહેલાં મેં કીધું હતું કે ઇન્ડિયન આપણામાં છે ને સિવિક સેન્સ નામની વસ્તુ બહુ લો છે. ઓકે, તો હવે સિવિક સેન્સ આગળ કોણ વધારવાનું છે? અત્યારે જે નાના નાના ફૂલકાઓ છે સ્કૂલે જાય છે એને તમે ક્લીનીનેસ પ્રત્યે સેનેટાઇઝેશન પ્રત્યે તમે જાગૃત કરશો તો એ આગળના 20 વર્ષ પછી એ કચરો નહીં ફેંકે. હા, નથી એ ફેંકતા ઘણા બાળકો, પોતાના ચોકલેટના રેપર પોતાના બેગમાં નાખીને નીકળી જાય છે, રાઈટ. કચરો નથી ફેલાવતા. શું કહે છે? ગંદુ છે, ગંદુ નહીં કરવાનું. ક્યારે? જ્યારે એને નોલેજ અત્યારથી આપવામાં આવે છે ત્યારે. તો આ વખતે નવું છે કે ભાઈ તમે સ્કૂલે જઈને છોકરાઓને જાગૃત કરો કે આપણી સિટીને આપણે જેટલું ઘરને સ્વચ્છ રાખીએ છીએ ને એટલું જરૂરી છે આપણું સિટી ને એટલું દેશ. ઓકે, તો આ રીતની એક વાત છે. આગળ વધીએ. એટલે આ ટાર્ગેટ પૂછાઈ શકે કે આ વખતે નવામાં શું હતું, અહીંથી ક્વેશ્ચન બને છે. પછી ક્લીનેસ્ટ સિટી અને ડર્ટીએસ્ટ સિટી. ક્લીનેસ્ટ સિટીમાં પહેલા નંબર ઉપર ઇન્દોર હતું, એ તો આપણે ખબર છે એમપીનું. બીજા નંબર ઉપર સુરત છે, ત્રીજામાં નવી મુંબઈ છે, પછી ચોથા નંબર ઉપર છે વિજયવાડા, પાંચમા નંબર ઉપર છે નોઈડા યુપી, અને ચંદીગઢ યુટી છે, ચંદીગઢ યુનિયન ટેરિટરી છે, એ કેટલા નંબર ઉપર છે? છઠ્ઠા નંબર ઉપર. મૈસૂર અથવા મૈસોર કર્ણાટકનું છે, ઉજ્જૈન આઠમા નંબર ઉપર એમપી છે, અને ગાંધીનગર નવમા નંબર ઉપર છે, અને ગુંટુર આંધ્રપ્રદેશનું 10મા નંબર ઉપર છે. આ 10 ટોપ ક્લીનેસ્ટ સિટી છે. ઓકે, અને ટોપ 10 ડર્ટીએસ્ટ સિટીમાં કેટલું છે? પહેલું કયું છે? મદુરાઈ તમિલનાડુ, લુધિયાના પંજાબ, ચેન્નઈ તમિલનાડુ, રાંચી ઝારખંડ, બેંગ્લોર કર્ણાટક, ધનબાદ ઝારખંડ, અને ફરીદાબાદ હરિયાણા, ગ્રેટર મુંબઈ મહારાષ્ટ્ર, અને શ્રીનગર જમ્મુ કાશ્મીર, અને દિલ્હી નેશનલ કેપિટલ ટેરિટરી દિલ્હી. ઓકે, તો આ ટોપ 10 કેવા છે? ડર્ટીએસ્ટ સિટી છે. રાઈટ. અહીંથી ક્વેશ્ચન પૂછાશે કે ટોપ 3 ડર્ટીએસ્ટ સિટી ક્યાં છે, એ તમને પૂછી શકે છે. અને ગુજરાતના ટોપ 10માં કયા બે રાજ્યો સિટીનો સમાવેશ થયો છે? તો આપણે કરી શકીએ એક સુરત ને બીજું કોણ છે? ગાંધીનગર છે. ઇસરો બાહુબલી રોકેટ લોન્ચ ઇન્ડિયાઝ હેવીએસ્ટ કમ્યુનિકેશન સેટેલાઇટ CMS-3. ઓકે, CMS ઇન્ડિયાઝ હેવીએસ્ટ કમ્યુનિકેશન સેટેલાઇટ 8. કેટલો વજન છે આનો? 4,410 kgનો વજન છે. ઓકે, LVM-3 M5 ઇઝ જે આપણે બાહુબલી રોકેટ કહીએ છીએ એનું નામ શું છે? LVA-3 M5 ઇઝ 43.5 મીટર 3 stages heavy lift launch vehicle nicknamed Bahubali. Okay, Chandrayaan-3 made India the first nation to land near the moon's south pole in 2023. આપણે સાઉથ પોલ ઉપર ભારત પહેલો પગ મૂકવા વાળું કોણ હતું? ભારત હતું. આદિત્ય L1 is India's first solar observatory placed at the L1 point in 2024માં. એને શું કહેવાય? લિંગરિંગ પોઈન્ટ કહેવાય. લિંગરિંગ પોઈન્ટ એટલે શું થાય? કોઈને આઈડિયા છે? L1 પોઈન્ટ, L2 પોઈન્ટ, L3 પોઈન્ટ. જો આ સન છે, આ સન છે, સનનું એક ફિલ્ડ છે, રાઈટ, ગ્રેવિટેશનલ ફોર્સ છે. અહીં આવી રીતના આખા બધા આપણા યુનિવર્સમાં એનો ફોર્સ નીકળે છે. અહીંયા આપણું અર્થ છે, તો અર્થનું પણ એક ફોર્સ છે, ભલે નાનું છે તો ખરી ને. તો એક એવો પોઈન્ટ જ્યાં અર્થ અને સનનું જે ફોર્સ છે ને એ સિમ્પલ હોય ને એ કેના ઉપર કામ કરતું હોય કે એકાબીજાને દૂર ના ફેલાવતું હોય, ત્યાં શું હોય કે સ્થિર રહેતું હોય. એવા પોઈન્ટને શું કહેવાય? લિંગરેજ પોઈન્ટ કહેવાય. ને એવી રીતના આમાં અલગ અલગ પોઈન્ટ આવેલા છે જેને L1, L2, L3 એવી રીતના પોઈન્ટ આપવામાં આવ્યા છે. ઓકે, ને એ શા માટે આ L1 આદિત્ય L1 મિશન શું કરે છે કે એ સન ઉપર ધ્યાન રાખે છે કે ભાઈ સનમાં શું ફેર આવે છે, કે સનમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થયો છે કે નહીં, એને ઓબ્ઝર્વ કરવાનું કામ કોણ કરે છે? આદિત્ય L1 ઓબ્ઝર્વેટરી. તો મિત્રો આશા કરું છું તમને આપણી લેક્ચર સિરીઝમાં મજા આવે છે. બીજી પણ લેક્ચર સિરીઝ આપણી ચેનલ પર પડી છે, ન જોઈ હોય તો ખાસ જોઈ લેજો. એક આપણી બંધારણ લેક્ચર સિરીઝ પડી છે, 11 લેક્ચર્સ ફ્રીમાં મૂકી દીધેલા છે, અને બંધારણનો કોર્સ આપણો પરચેસ કરવો એપ્લિકેશન ઉપર
તો એ પણ આવી ગયો છે. અમને આ નંબર પર વોટ્સએપ કરજો. ડાયરેક્ટ યુપીઆઈ પેમેન્ટ કરશો તો ઘણું ડિસ્કાઉન્ટ કરાવી દઈશું. એમાં લખેલી છે ફીઝ એના કરતાં. બીજી વૈદિક મેથ્સની લેક્ચર સિરીઝ ચેનલ પર પડી છે, એ ન જોઈએ તો ખાસ જોઈ લેજો. વૈદિક મેથ્સથી તમારી કેલ્ક્યુલેશન સ્પીડ કેટલી વધી શકે એનો તમને ખ્યાલ આવશે. પ્રીવિયસ પેપર સોલ્યુશન આપણે મેથ્સના મૂકતા રહીએ છીએ, તો જોશો તો ખ્યાલ આવશે કેટલો ફરક પડે. અને હમણાં એક નવો કોર્સ લોન્ચ થયો IBPS SSCનો. તમે બેંક સ્ટાફ સિલેક્શન ને એવી કોઈ એક્ઝામ આપતા હો તો એનો પણ આખો વૈદિક મેથ્સની શોર્ટકટ્સથી કોર્સ આપણે મૂકેલો છે એપ્લિકેશન ઉપર. જ્યોગ્રાફી અને સાયન્સ એન્ડ ટેકનો પણ કોર્સ પડેલો છે એપ્લિકેશન ઉપર. કોઈ પણ કોર્સ પરચેસ કરવો હોય અમને આ નંબર પર વોટ્સએપ કરજો. તમને ડાયરેક્ટ યુપીઆઈ પેમેન્ટ કરશો તો ઘણું બધું ડિસ્કાઉન્ટ કરાવી દઈશું. એપ્લિકેશનનું નામ અહીંયા પડ્યું છે. ન પરચેસ કરવું હોય તોય કોઈ પ્રોબ્લેમ નથી. ફ્રીમાં ઘણા બધા લેક્ચર્સ પડેલા છે આપણી યુટ્યુબ ચેનલ ઉપર, એ જરૂરથી જોઈ લેજો. ખૂબ જ ફાયદો થશે. કન્ટિન્યુ કરીએ છીએ લેક્ચરથી. ISRO ટાર્ગેટ 7 લોન્ચ બાય માર્ચ 2026. તો માર્ચ 2026 સુધીમાં ISROએ વિચાર્યું છે કે આપણે નવા 6 લોન્ચ કરવા. શા માટે? આપણે એવું લાગે કે આ સ્પેસમાં ISRO એટલા મિશન મોકલે છે, તો શા માટે એટલા ISRO મિશન મોકલે છે? એનાથી ફાયદો થાય છે, નુકસાન થાય છે, શું છે? તમને શું લાગે છે? ફાયદો શું ફાયદો છે? ઓકે, માહિતી મળે છે, ઇન્ફોર્મેશન પ્લસ તમારું કમ્યુનિકેશન સ્ટ્રોંગ બને, તમારા ડેટા ડિરાઇવડના જેટલા ઓપ્શનલ છે એ સ્ટ્રોંગ બની જાય. પછી સેકન્ડ વસ્તુ શું છે કે તમે ઇન્ટરનેશનલ માર્કેટમાં, ISRO એક એવી કંપની છે કે જે છે ને સ્પેસ ટેકનોલોજીમાં એટલી સક્ષમ બની ગઈ છે કે દુનિયા જે બજેટમાં 1 કે 2 મિશન લોન્ચ કરે છે એટલા બજેટમાં ISRO 5 થી 10 જેટલા મિશન લોન્ચ કરીને શકે છે. રાઈટ, એટલી ટેકનોલોજી ISROની વિકસિત થઈ ગઈ છે. તો આનાથી શું થશે? સ્પેસ ઇકોનોમી નવો વર્ડ આવ્યો છે. રાઈટ, સ્પેસ ઇકોનોમીમાં 2 વસ્તુ કામ કરે છે. એક તો તમને પૈસા આવે છે એ, ને બીજું એવું છે કે તમારું શું કે તમારી કૂટનીતિતા વધે છે. અમુક દેશ છે જે પોતે સક્ષમ નથી કે સ્પેસમાં પોતાના ગ્રહો મૂકી શકે, તો તેની સાથે તમે ફ્રીમાં કે અમુક માઇનર ફીઝ લઈને તમે મૂકો છો, તો એના સાથે તમારી કૂટનીતિ રિલેશનશિપ વધે છે. રાઈટ, તો એના માટે આ જરૂરી છે. તો શું છે આગળ જોઈએ તો ISRO aims to launch 7 mission by March 2026, including the first uncrewed ગગનયાન ટેસ્ટ ફ્લાઇટ G1 મિશન. આની પહેલા એક વખત આપણે વાત થઈ હતી, ખબર છે? એક હ્યુમનોઇડને આપણે મોકલવાના છે. હ્યુમનોઇડની વાત થઈ ગઈ છે પાછળના લેક્ચરમાં. તો આનું શું છે કે ક્રૂ નહીં, ક્રૂ વગરનો એક ગગનયાન પેલું મિશન મોકલશે. એ ત્યારે મેં તમને સમજાવ્યું હતું કે જો ડાયરેક્ટ ક્રૂને મોકલશું તો આપણી સેફટી મેજર કદાચ ના પણ ખબર પડે, કેમ કે ભારત પહેલી વખત કોઈ વ્યક્તિને ક્યાં મોકલવાનો છે? સ્પેસમાં. તો એની પહેલાં અમુક શું થવા જોઈએ? એક્સપેરિમેન્ટ થવા જોઈએ ને ડેટા કલેક્ટ કરવા પડે. એ પછી તમે લોકોને મોકલી શકો છો. તો પહેલું ક્યાં? આ જે 6 મિશન લોન્ચ થવાના છે એમાંથી પહેલું એક મિશન આપ છે ગગનયાન ટેસ્ટ ફ્લાઇટ G1 મિશન. ગગનયાન પ્રોગ્રામ involves 3 uncrewed mission before the crew launch. ક્રૂને મોકલશો એની પહેલા કેટલા મિશન લોન્ચ થશે? 3 મિશન લોન્ચ કરવામાં આવશે. CMS-03 launched on November 2, 2025 is India's heaviest satellite at 4410 kg. આની પહેલામાં આપણે વાત થઈ ગઈ હતી, બાહુબલી દ્વારા મોકલશું આપણે. Upcoming mission include 1 LVM-3 commercial launch, 3 PSLV fights, 1 PSLV N1 tech mission and GSLV F-17 mission. ઓકે, આનાથી આપણે ગ્રહો મોકલશું. India's clinched first ever women's world club title. મેન ટીમે તો ઇન્ડિયન મેને વર્લ્ડ કપ તો જીતી લીધો હતો. અત્યાર સુધી ઇન્ડિયન વુમને વર્લ્ડ કપ જીતો નહોતો. આ વર્ષે આપણા માટે શુભ છે કે આપણે આ વર્ષે શું વુમન ટીમે વર્લ્ડ કપ જીતો છે. ઓકે, એક મિનિટ. શું હતું એમાં? ઇન્ડિયા ડિફીટ સાઉથ આફ્રિકા બાય 52 રન્સ, 52 રન્સ. સાઉથ આફ્રિકા આપણી શું હતી?
ઓપોઝિટ ટીમ હતી જેને હરાવી કેટલા રનથી આપણે 52 રનથી ઇન ધ 2025 આઈસીસી વુમન વર્લ્ડ કપ ફાઇનલમાં. સેફાલી વર્મા સ્કોર્ડ 87 રન એન્ડ ટુક 2 વિકેટ્સ. દીપ્તિ શર્મા મેડ 58 રન એન્ડ ટુક 5/46 5 વિકેટ 46 રન આપીને લીધા હતા. લુરા વોલ્વ scored 101 run for South Africa. India is the first ever Women's World Cup title under captain હરમનપ્રીત કૌર. ઓકે, કોણ કેપ્ટન હતું? હરમનપ્રીત કૌર. મોદી લોન્ચ 1 લાખ કરોડ આરડીઆઈ ફંડ. રાઈટ, શું છે આરડીઆઈ એટલે? કોઈ આઈડિયા છે આરડીઆઈ એટલે શું થાય? રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફંડ. ઓકે, ઇવેન્ટ હતી ઇસ્ટિક 2025 ઇનોગ્રેશન ઇન ન્યૂ દિલ્હી ઓન નવેમ્બર 2025. આ ઇવેન્ટમાં 1 લાખ કરોડ રૂપિયા આપ્યા છે. મને એ કહો આરડીઆઈની શું જરૂર છે? રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટની શું જરૂર છે ને આરડીઆઈની શું જરૂર પડે છે એ સમજાવો પહેલાં. ફૂડ સિક્યુરિટી ખબર છે તમને? ફૂડ સિક્યુરિટી, ગ્રીન રિવોલ્યુશન, પછી વ્હાઇટ રિવોલ્યુશન, આ ક્યાંથી શક્ય બની છે? આરડીથી, રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ. રાઈટ, જ્યાં સુધી તમે રિસર્ચ નહીં કરો ત્યાં સુધી તમારું કોઈ પણ ક્ષેત્ર આગળ વધી શકશે નહીં. સેક્ટરને આગળ વધારવા માટે તમારે રિસર્ચ કરવું જરૂરી છે. આ રિસર્ચ અહીંથી તમને મળે છે. ઓકે, રિસર્ચ પૂરું ક્યાં થશે? ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો જોશે ને. તમે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વગર તમારી પાસે હાઈ કેપેબિલિટીવાળા માઇન્ડ છે પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જ નથી તો શું કરશો? ધારી લ્યો કે કાલથી ઇન્ટરનેટ વહી જાય, આખી દુનિયામાં ઇન્ટરનેટ છે જ નહીં, તો પાછા બુક તરફ જવું પડે ને પાછું બુક તરફ વળતા તમને મહિનો, 1.5 મહિનો કે 6 મહિના લાગશે, કેમ કે અમુકની ટેવ તો બુક વાંચવાની સાવ વહી જ ગઈ છે. ઓકે, તો આવા જીનિયસ લોકો છે જે પોતાનું રિસર્ચ ને બધું ડેટા ને બધું ક્યાં કલેક્ટ કરે છે? પોતાના ઇન્ટરનેટ ઉપર કરે છે અથવા તો બીજી ગમે ત્યારે કરે છે, એકાબીજાને ડેટા શેર કરી શકે છે. તો આ બધું પડી ભાંગે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર આ માટે જરૂરી છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર શું કરે છે? સેન્ટ્રલાઇઝડ કરે છે બધાને. કે ભાઈ એક હોસ્પિટલ છે, હોસ્પિટલમાં શું ખાલી એક જ ડૉક્ટર હોય? કોઈ મોટા હોસ્પિટલમાં ત્યાં અલગ અલગ ફિલ્ડના અલગ અલગ ડૉક્ટર હોય. કોઈ ન્યુરોસર્જન હોય, કોઈ હાર્ટ સર્જન હોય, કોઈ ગેસ્ટ્રોનો હોય, તો કોઈ હાડકાંનો સ્પેશિયાલિસ્ટ હોય. રાઈટ, મારી વાત શું સમજાય છે? પણ ક્યાં ભેગા થયા છે? એક દવાખાનામાં ભેગા થયા છે. જે પ્રમાણેના કેસ હશે, જે પ્રમાણેનું ઓપરેશન હશે, એ પ્રમાણેનું કામ કોણ કરશે? એ ડૉક્ટરો કરશે. તો આ જે રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે ને, એ કામ પણ એવું કરે છે. ખાલી એગ્રીકલ્ચરમાં તો શું ખાલી જમીનના ને પાકના એની જ જરૂર પડે છે? નહીં. એના માટે તમારે પેસ્ટિસાઇડ્સ બનાવવા પડે, ફર્ટિલાઇઝર બનાવવા પડે. એના માટે તમારે કદાચ કોઈ એન્જિનિયર્સની જરૂર પડશે, નવા કોઈ ઇન્સ્ટ્રુમેન્ટ બનાવવા માટે. ઓકે, તો એ બધાને ક્યાં ભેગા કરે છે? એક જગ્યાએ ભેગા કરે છે. અને એ બધા ભેગા મળીને એગ્રીકલ્ચરને આગળ ડેવલપમેન્ટ કરવાનું વિચારે છે. સૌથી પહેલાં આપણી પહેલી પંચવર્ષીય યોજના હતી, એના ઉપર કેના ઉપર ભાર આપવામાં આવ્યો હતો? પહેલી પંચવર્ષીય યોજનામાં કૃષિ ઉપર. ઓકે, પછી સેકન્ડ પંચવર્ષીય યોજનામાં ઇન્ડસ્ટ્રી ઉપર. ક્યાં હતા? હા, પહેલી પંચવર્ષીય યોજનામાં કૃષિ, સેકન્ડમાં આપણે કેના ઉપર ધ્યાન દીધું હતું? ઇન્ડસ્ટ્રીઝ ઉપર. ને થર્ડમાં પાછું આપણે કેના ઉપર આવી ગયા હતા? કૃષિ ઉપર આવી ગયા હતા. તો આ સેક્શન ક્યારે જોવા મળ્યું? અત્યારે છે જોવા મળ્યું કે ભાઈ પહેલું ક્ષેત્ર કદાચ વિકસિત થઈ ગયું હતું પણ સેકન્ડ સેક્ટર કેવું નીચે જ બેઠું રહ્યું. પછી ડાયરેક્ટ આપણે જમ્પ માર્યો તો ક્યાં? થર્ડ સેક્ટરમાં માર્યો હતો. ઓકે, તો રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટે અહીંયા થર્ડ સેક્ટરને શું કર્યું? બૂસ્ટ કર્યું. રાઈટ, આ 1991 પછીની એલપીજી પોલિસી દ્વારા આપણે બૂસ્ટ કેમાં થયા? ટર્સરી સેક્ટરમાં થયા. તો સેકન્ડરી સેક્ટર બેસી જ ગયું પહેલેથી છેલ્લે સુધી. આ જ થયું ને? તો અહીંયા પણ એવું થાય છે. કોઈ પણ સેક્ટરને તમારે બૂમ કરવા માટે અથવા તો કોઈ પણ સેક્ટરને આગળ વધારવા માટે તમારે શું જોઈએ છે? રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ જોઈએ છે. અને રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ માટે શું જોઈએ છે? ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોઈએ છે. કી મેજર 1 લાખ કરોડ આરડીઆઈ ફંડ ટુ બુસ્ટ અપ પ્રાઇવેટ સેક્ટર આર&ડી. ઇન્સ્ટિટ્યુશન શું છે? અંશુધન રિસર્ચ ફાઉન્ડેશન ટુ સપોર્ટ એકેડમિક ઇન્ડસ્ટ્રીયલ રિસર્ચ. થીમ હતી 11 એરિયાઝ ઇન્ક્લુડિંગ એઆઈ, સેમિકન્ડક્ટર્સ, ક્વોન્ટમ સ્પેસ એન્ડ એનર્જી. આપણે રેર અર્થ એલિમેન્ટમાં ભણ્યા હતા ને કે કંડક્ટર્સની શા જરૂરી છે. અત્યારે એઆઈ સૌથી મોટું ઉભરતું સેક્ટર છે. તો આપણે એઆઈમાં પાછળ ના રહી જાય એના માટે આપણે એઆઈમાં રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ કરવું પડશે. પછી સેમિકન્ડક્ટર મેં આની પહેલાં તમને વાત કરી, ખબર છે? રેર અર્થ એલિમેન્ટનો જે આખો ઇમ્પોર્ટ એક્સપોર્ટની ચેઇન છે એના ઉપર નિયંત્રણ કોનું છે? ચાઇનાનું છે. એ કાલથી એમ કહી દઈએ કે અમે
એક્સપોર્ટ કરવાનું બંધ કરી દેશું તો સેમિકન્ડક્ટર મળતા બંધ થઈ જશે. સેમિકન્ડક્ટર મળતા બંધ થઈ જશે તો શું થશે? જે મોબાઈલ અત્યારે સસ્તા થયા છે ને પાછા ઇલેક્ટ્રિક કોઈ પણ સામાન, એનો ભાવ વધી જશે, રાઈટ. ને એક રીતના શું થશે? અછત ઊભી થઈ જશે. ઓકે. ને ક્વોન્ટમ સ્પેસ અને એનર્જી. ક્વોન્ટમ સ્પેસ એટલે શું થાય? સ્પેસને રિલેટેડ જેટલું પણ કામ છે તે. ને એનર્જી ઉપર આપણે વધારે ફોકસ શા માટે કરવું પડે? કે સસ્તી અને ટકાઉ આપણે શું જરૂરી છે? એનર્જી જરૂરી છે. તમે અત્યારે કોલસાને બાળીને એનર્જી લઈ શકો છો, પણ એ કોલસાને બાળીને એનર્જી તમે જે પ્રાપ્ત કરો છો એ મોંઘી પડે છે તમને. કઈ રીતના? એન્વાયરમેન્ટલ મોંઘી પડે છે, કેમ કે એન્વાયરમેન્ટને નુકસાન કરે છે. અત્યારે સાદું સિમ્પલ આપણે પીએમ કુસુમને હર ઘર બિજલી યોજના, સૂર્ય ઘર બિજલી યોજના ભણી ગયા છે. એનાથી શું થશે કે આપણું જે સનનો પાવર અથવા તો સનનો જે વેવ મળે છે, આપણી સોલર એનર્જી જે વેસ્ટ થાય છે ને તમે શું કરો છો? કેપ્ચર કરો છો. તમે કેપ્ચર નહીં કરો તો એ ઓલરેડી વેસ્ટ જ થઈ જવાની છે. ઓકે. પછી આના પછી એક વસ્તુ તમને એલપીજીનું કહું છું, ગેસનું. ગેસ જ્યારે રિફાઇનરી થતી હોય ને પેટ્રોલિયમની, તો એમની સાથે ગેસ છૂટો પડી જાય. છૂટો પડે ને તો એને છે ને તમે કેપ્ચર ના કરો ને તો એ કેમાં વાતાવરણમાં ભળી જાય. તેને શું કરે છે? એ સળગાવી નાખે છે. બર્નરમાં ચાલતું જ રહીએ તો એ ગેસ તમારો હકીકતે યુઝ કરવાનો, તમારી પાસે સ્ટોરેજ કરવાની કેપેસિટી નથી ને એટલે તમે એને શું કરી નાખો છો? બંધ કરી નાખો છો, બર્ન કરી નાખો, સળગાવી નાખો છો. તો એને કોઈ એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરશો તો એ એનર્જીને તમે શું કરી શકો છો? કેપ્ચર કરી શકો છો, આગળ વધી શકો છો. પછી ઇન્ડિયા ટ્રિપલ રેર અર્થ મેગ્નેટ ઇનિશિયેટિવ $78 million. રેર અર્થ મેગ્નેટની આપણે આના પહેલાના લેક્ચરમાં એક વખત વાત થઈ ગઈ છે. ઇનિશિયેટિવ પ્લાન ટુ સેટ એક્સપેન્ડ ઓફ ₹7,000 crore. સિમિલરલી $788 million નો પ્રોજેક્ટ છે. ચાઇના પ્રોસેસ અબાઉટ 90% ઓફ રેર અર્થ મેગ્નેટ. The initiative support electric vehicle, renewable energy and defense manufacture. આ વાત થઈ ગઈ છે આપણે આના પહેલાના લેક્ચરમાં. The proposal aim to assist around 5 companies through production linked initiative. ઓકે. આ એક નવી વસ્તુ છે. કેવી? 5 કંપનીઓ સ્થાપવામાં આવશે. કેના માટે? પ્રોડક્શન લિંક્ડ ઇનિશિયેટિવ માટે. કે ભાઈ અર્થ મેગ્નેટનું પ્રોડક્શન તમે કરો, જેનાથી જે 90% ચાઇના આના ઉપર પકડીને બેઠું છે એના ઉપર આપણો હક, એના ઉપર આપણે નિર્ભર રહેવું ના પડે. કાલ કદાચ ચાઇના એમાંથી પાછું હટી જાય તો આપણે પોતાની રીતના આપણું પ્રોડક્શન નહીં ચાલુ રાખી શકીએ ને આપણી જરૂરત, આપણી નીડ્સ પણ પૂરી કરી શકીએ. જો ક્વેશ્ચન અહીંથી પૂછાઈ શકે છે એક ને એક અહીંથી પૂછાઈ શકે છે. ને અર્થ મેગ્નેટનું આપણે વાત થઈ ગઈ છે. વોટ ઇઝ રેર અર્થ મેગ્નેટ અથવા તો હેવી પાવર મેગ્નેટ શું છે? તો આપણે આની પહેલાના લેક્ચરમાં વાત થઈ ગઈ છે. સાઉદી અરેબિયા લોન્ચ સેકન્ડ હાર્મોની ઇનિશિયેટિવ વિથ ઇન્ડિયાઝ વીક. ઓકે. શું છે? સેકન્ડ એડિશન ઓફ ગ્લોબલ હાર્મોની ઇનિશિયેટિવ લોન્ચ્ડ ઓન 2 November 2025. Organized by Saudi Ministry of Media and partnership with the General Entertainment Authority. આ બે એ ભેગા મળીને આ ઇન્ડિયા વીકની શરૂઆત કરી છે. શું છે? ફોકસ સેલિબ્રેટિંગ રેસિડેન્ટ્સ કલ્ચર કન્ટ્રીબ્યુશન એલિજન્સ વિથ સાઉદી વિઝન 2030. ઓકે. ને લિંગનર થીમ હતી ઇન્ડિયાઝ વીક ફ્યુચરિંગ આર્ટ, મ્યુઝિક, ક્યુઝિન એન્ડ હેન્ડીક્રાફ્ટ્સ. ઓકે. સાઉદી અરેબિયામાં ના વિકાસમાં ઓકે ભારતનો શું સૌથી મોટો ફાળો છે? બધા મોસ્ટલી એક સાથે જ આપણે બધા ઇન્ડિપેન્ડન્ટ થયા હતા. સમજાય છે મારી વાત? પણ જ્યાં ખાલી કોઈ રિસોર્સ નથી, ખાલી પેટ્રોલિયમ ઉપર જ કામ કરે છે, બાકી રણ છે, તો એ અત્યારે એટલું ડેવલપ છે, તો એ ડેવલપમેન્ટમાં ભારતનો શું હાથ હતો? આપણું ચીપ લેબર. ઓકે. આપણું મોસ્ટલી ઇન્ડિયાના જે લેબર્સ છે ને એ ક્યાં જઈને કામ કર્યું? સાઉદી અરેબિયા, દુબઈ ને આને જ્યાં જઈને એના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને મજબૂત કર્યું. ઓકે. ને આનો પાયો નાખવાવાળા કોણ હતા? ઇન્ડિયન્સ જ હતા બધા. સમજાય છે મારી વાત? જોબ એમની પાસે પૈસા હતા, બધું હતું, પણ એમની પાસે હ્યુમન રિસોર્સિસ નહોતા. તો હ્યુમન રિસોર્સિસ આપણે પૂરું પાડ્યું ને કેવું? ચીપ, બહુ મોંઘું નહીં. એનાથી એનું ડેવલપ થયું. હવે કાળક્રમે શું થયું કે એટલા વર્ષો પછી
ભારતના લોકો ત્યાં જઈને વસી ગયા. ઓકે, એ કલ્ચરનો એક ભાગ બની ગયા. તો એવું માને છે કે આને જો તમે જોવો ને તો ડેમોક્રેટિકલી આપણી સફળતા છે કે બીજા દેશ એના દેશમાં આપણું કલ્ચરને પ્રમોટ કરે છે. સમજાય છે મારી વાત? તો ત્યાં ઇન્ડિયાઝ વીકનું સેલિબ્રેશન કર્યું. ઇન્ડિયાઝ વીકને સેલિબ્રેશન ક્યારે કરે? જ્યારે ઇન્ડિયન્સનો દબદબો એના માર્કેટમાં વધારે હોય ત્યારે. જેમ કે કેનેડામાં છે. કેનેડામાં તમને ખબર હોય કે ના હોય, ઓફિશિયલ લેંગ્વેજ છે ને પંજાબી છે. ઓફિશિયલ લેંગ્વેજ પંજાબી છે, કેમ કે ત્યાં સૌથી વધારે કેનો વાસ છે? પંજાબીનો છે. ને પંજાબીના વોટર્સને ઇમ્પ્રેસ કરવા માટે જ્યારે કેનેડિયન કોઈ વ્યક્તિ આવે છે ને, રાજદૂત કે ગમે તે, તો એ શું કરે છે? ગોલ્ડન ટેમ્પલની મુલાકાત કરે છે. સમજાય છે મારી વાત? તો આ રીતના ઇન્ડિયન કલ્ચર અથવા તો ઇન્ડિયન ડિપ્લોમેટિકના આ પાવર છે. NPCI expand UPI payment to Malaysia through રોઝરો પે પાર્ટનરશિપ. ઓકે, ખાલી યુપીઆઈ ખાલી ભારતમાં છે કે બીજા કોઈ પણ કન્ટ્રીમાં યુઝ કરી શકીએ છીએ? આપણે કરી શકીએ છીએ, રાઈટ. ઇન્ટરનેશનલી તમારું સમાધાન કરવા માટે, રાઈટ, એવિડન્સ મોકલવા માટે કઈ ઓપરેશનલ સિસ્ટમનો યુઝ કરવામાં આવે છે? સમજી લો કે મારે ઇન્ડિયાથી યુકે કોઈ પૈસા મોકલવા છે. ઓકે, તો હું અહીંથી એક બેંકમાં મોકલી દઈશ. ઓકે, પણ એ પૈસા અહીંથી કપાશે ને એટલે યુકે જશે, તો આ વચ્ચે એક સિસ્ટમનો યુઝ થાય છે. સિસ્ટમનું નામ કોઈને ખબર છે? યાદ હોય તો કયો મને. સ્વિચ સિસ્ટમ. કયું કહેવાય? સ્વિચ સિસ્ટમ. સ્વિચ સિસ્ટમ શા માટે સૌથી વધારે ધ્યાનમાં હતી? આઈડિયા છે કોઈને હમણાં? જ્યારે યુક્રેન રશિયાનું વોર ચાલુ થયું ને ત્યારે સેશન લગાડવામાં આવ્યા ને રશિયામાં, તો રશિયાના સેશન ઉપર એક આ સ્વિચ સિસ્ટમમાંથી રશિયાને બહાર કરી દેવામાં આવી. ઓકે, તો આ સ્વિચ સિસ્ટમમાં બહાર કરવામાં આવી તો રશિયા છે ને પોતાનું પેમેન્ટ કરી શકતું નહોતું. તો ત્યારે છે ને યુપીઆઈનો પણ એણે યુઝ કર્યો હતો. તો યુપીઆઈને છે ને આગળું સ્વિચની જગ્યા લઈ શકે ને એટલું પોટેન્શિયલ છે. એ દ્રષ્ટિએ જોવામાં આવી રહ્યું છે. અત્યારે નાનું છોડવો છે, જ્યારે મોટું થઈ જશે વૃક્ષ ત્યારે એ કદાચ સ્વિચની જગ્યા લઈ શકે ને એટલી તાકાત રાખે છે. ઓકે, આગળ વધીએ. ને G20 સમિટમાં એક મને નામ યાદ નથી આવતું, એક દેશના છે ને રાજદૂતે એમ કીધું હતું કે તમે ત્યાં શાકભાજીના ઠેલા ઉપર જઈને કેશ કાપવા જશો ને તો કેશની જગ્યાએ તમારી પાસે ઓનલાઈન પેમેન્ટ હશે ને તો એ ઓનલાઈન પેમેન્ટ સ્વીકારશે. તો આ મેં નથી યુએસએમાં જોયું, કેનેડામાં જોયું કે યુકેમાં જોયું. તો ઓનલાઈન પેમેન્ટનો જે ક્રેઝ વધી રહ્યો છે, પેપરલેસ અથવા તો કેશલેસ ઇકોનોમી પ્રમોટ થઈ રહી છે ને, એમાં ભારત હકીકતે એક દમદાર જગ્યા રાખે છે. ઓકે, એટલે આગળની કેશલેસ ઇકોનોમીનો એક આમાં છે રિપોર્ટ, એના ઉપર ત્યારે આવશે ને તે આપણે ઊંડી ડિસ્કસ કરશું. NPCI ઇન્ટરનેશનલ પેમેન્ટ લિમિટેડ, રાઈટ. NPCI એટલે શું થાય? નેશનલ પેમેન્ટ જે ઇન્ડિયાનું છે એની પાછળ શું લગાડવામાં આવે છે? ઇન્ટરનેશનલ પેમેન્ટ લિમિટેડ. તો એનાથી શું છે કે રોજર પે, ક્લચ, આ બે કંપનીઓ ભેગા થઈ શું કરવાનું લોન્ચ કર્યું છે? અનાઉન્સમેન્ટ એટ ગ્લોબલ ફિનટેક ફિસ્ટ 2025માં એનાઉન્સમેન્ટ કર્યું છે, જેમાં ઓબ્જેક્ટિવ છે યુપીઆઈ પેમેન્ટ ફોર ઇન્ડિયા ટ્રાવેલર્સ ઇન મલેશિયા. અહીંથી ઇન્ડિયાના જે ટ્રાવેલર્સ મલેશિયા જાય છે ત્યાં પોતાનું યુપીઆઈ દ્વારા પેમેન્ટ કરી શકે એના માટે ઇનિશિયેટિવ આગળ વધાર્યો છે. તો આપણે એ પણ સમજી શકીએ કે મલેશિયામાં સૌથી વધારે ઇન્ડિયન ટ્રાવેલર્સ જવાવાળા છે, રાઈટ. એની ઇકોનોમીમાં ઇન્ડિયન ટ્રાવેલર્સ અથવા ટુરિસ્ટનો સૌથી મોટો ફાળો હોઈ શકે તો જ એવડી છૂટ આપતા હોય. પછી બેનિફિટ શું થશે? ઇન્સ્ટન્ટ એટલે ત્વરત, સિક્યોર એટલે સુરક્ષિત, ઓન ઇન્ટરઓપરેબલ ક્રોસ બોર્ડર ડિજિટલ ટ્રાન્ઝેક્શન, રાઈટ. એનાથી શું થશે કે ઇઝીલી તમે છે ને એકાબીજામાં પોર્ટ કરી શકો એવું ક્રોસ બોર્ડર ટ્રાન્ઝેક્શન કરી શકવાની ક્ષમતા વધશે. નકર તમે અહીંથી મલેશિયા જાઓ તો તમારે શું કરવું પડે? ઇન્ડિયન રૂપીને મલેશિયન કરન્સીમાં તમારે એક્સચેન્જ કરવું પડે ને પછી તમારા ખીચામાં લઈને રખડવું પડે. તમે જ્યાં જાઓ ત્યાં પેમેન્ટ કરવું પડે. આ જ થાય ને. તો આ ના કરવું પડે એના માટે યુપીઆઈનો ડાયરેક્ટ ટ્રાન્ઝેક્શન કરી દેવાનું. અહીંથી તમારા એકાઉન્ટમાંથી એઝ અ મની કટ થશે અને સામેવાળાને મલેશિયન કરન્સીમાં પૈસા મળી જશે. યુપીઆઈ જો યુપીઆઈ ક્યાં અલગ અલગ દેશમાં યુઝ થાય છે એ જોઈ લો. તો પહેલાં તો છે ને ભૂતાનમાં થાય છે, કેમ કે ભૂતાનની મોસ્ટલી જેટલું રિલેશનશિપ છે ને એ ઇન્ડિયા થ્રુ કવર અપ થાય છે. વચ્ચે તો એવી અફવા ફેલાવી હતી ભૂતાન આપણો નવું રાજ્ય પણ બની જશે. થઈ તું આવું. ઓકે, પછી નેપાલ. નેપાલ છે ને શું છે? લેન્ડલોક કન્ટ્રી છે.
જો ઇન્ડિયા પોતાના દેશમાંથી નેપાળમાં જવાવાળા રિસોર્સને બંધ કરી દઈએ ને તો નેપાળ હેરાન થઈ જાય. વચ્ચે આ જે જેનઝીનું આંદોલન થયું ને એની પહેલાં એક બીજું આંદોલન થયું હતું. ત્યારે છે ને ઇન્ડિયાએ કોલકાતાથી એનું પેટ્રોલિયમ આવતું હતું ને એને રોકી દીધું હતું. રાઈટ. યુએઈ સાઉદી અરેબિયામાં છે. રાઈટ. પછી ફ્રાન્સમાં છે, સિંગાપુરમાં છે, મોરિશિયસમાં છે, શ્રીલંકા, સાયપ્રસ, કતાર અને મલેશિયા. લાસ્ટમાં ઓમાન. આ એટલા દેશમાં તમે યુપીઆઈથી પેમેન્ટ કરી શકો છો. ઓકે, લખવા છે, આગળ વધુ. COP30 બ્રાઝિલ. રાઈટ. હું આને હજી થોડાક લેખની રાહ જોઉં છું. એક વખત બ્રાઝિલનો આખો લેખ કમ્પ્લીટ થઈ જશે ને હું પછી તમને ડીપલી સમજાવી દઈશ. અત્યારે જે ન્યૂઝમાં છે એટલું જોઈ લઈએ આપણે. ડન. કે COP30 બ્રાઝિલ, ઇન્ડિયાઝ એડવોકેટેડ ફેર ક્લાઇમેટ ડીલ ઓફ ડેવલપિંગ નેશન્સ. આપણે કાલના જ લેક્ચરમાં વાત થઈ હતી, ગઈકાલમાં, કે ભાઈ જેણે અત્યારે કોઈ પર્યાવરણને નુકસાન પહોંચાડે છે એ વાત અમે માનીએ છીએ, પણ અમારી પહેલા જેણે પર્યાવરણને નુકસાન પહોંચાડ્યું છે ને જે વિકસિત થઈ ગયા છે એને કાં તમે ભૂલી જાઓ છો. રાઈટ. તો એના વિશે વાત થઈ છે. COP30 વિલ બી હેલ્ડ ઇન બેલમ, બ્રાઝિલ. ક્યાં ભેગું થયું હતું? બેલમમાં ને બ્રાઝિલમાં. માર્કિંગ 10 years સિન્સ ધ પેરિસ એગ્રીમેન્ટ. પેરિસ એગ્રીમેન્ટના 10 વર્ષ પછી છે. બ્રાઝિલ રેકોર્ડેડ 70% ડ્રોપ ઇન એમિશન ઇન 2024 ડ્યુ ટુ રિડ્યુસ ડિફોરેસ્ટેશન. ડિફોરેસ્ટેશન એટલે શું થાય? નિવરીકરણ. રાઈટ. કે વનને કાપવામાં અટકાવવું. એમાં કેટલો ડ્રોપ લીધો છે? 70%. બ્રાઝિલમાં ક્યાં વન આવ્યા છે? કોઈને આઈડિયા છે? એમેઝોન્સના વન. રાઈટ. જેને વિશ્વના શું કહેવામાં આવે છે? લંગ્સ કહેવામાં આવે છે. ઓકે. ને વચ્ચે એવું આવ્યું હતું, ત્યાં છે ને કોફી પેરાડોક્સ આવે છે. કોફી પેરાડોક્સ એટલે શું થાય? કે વનને કાપી ને તમારે ત્યાં શું વાવવાની? કોફી. અને બ્રાઝિલે એક અનાઉન્સમેન્ટ એવું પણ કર્યું હતું જાજા ટાઈમ પહેલાં કે તમે છે ને અમે દુનિયાને આ વનનું અમે રક્ષણ કરીએ છીએ એના માટે તમે અમને ફંડ આપો, નકર અમે આ વનના ઉત્પાદને વેચશું ને આગળ વધશું. ઓકે. ને એ જ બ્રાઝિલે કેટલું 70% ઘટાડી દીધું છે નિવરીકરણ કરવાનું. ઓકે. ઇન્ડિયા વિલ પ્રાયોરિટાઇઝ એડોપ્શન. એડોપ્શનની વાત આપણે ગયા લેક્ચરમાં થઈ ગઈ. ફાઇનાન્સ એન્ડ ટેકનોલોજી ટ્રાન્સફર એટ ધ સમિટ. શું કર્યું છે? એડોપ્શનની મેથડો કરી છે, ફાઇનાન્સ આપ્યું છે અને ટેકનોલોજી ટ્રાન્સફર આપ્યું છે કે ભાઈ તમે ટેકનોલોજીથી તમારા વનને બચાવી શકો છો. ધ ટ્રોપિકલ ફોરેસ્ટ ફોરએવર ફંડ સિક અપ પ્રિમિટેડ ગ્લોબલ ફાઇનાન્સ ફોર ફોરેસ્ટ પ્રોટેક્શન. કે ભાઈ ફંડ છે ને એમાં વધારે ફંડની જરૂર છે. ગ્લોબલ બેબી બસ્ટ ફોરકાસ્ટ બાય 2100. શું કહે છે? બાય 2197% ઓફ કન્ટ્રીઝ વિલ હેવ ફર્ટિલિટી રેટ બિલો રિપ્લેસમેન્ટ રેટ લેવલ. રિપ્લેસમેન્ટ લેવલ કેટલું છે? કોઈને આઈડિયા છે? 2.2. ઓકે. શું થાય છે એ તમને સમજાવું. કે અત્યારે બે વ્યક્તિઓ છે, બે વ્યક્તિઓની આગળની પેઢી કેટલી થવાની છે? 2 કે 3 કે 4. રાઈટ. પહેલા કેટલી હતી? આપણા દાદાના વખતમાં 6 7 એમના બાળકો હતા. આપણા ટાઈમમાં કેટલી આવ્યા? 2 કે 3. હવે શું છે? 1. ઓકે. તો રિપ્લેસમેન્ટ રેટ ઘટી ગયો. રિપ્લેસમેન્ટ રેટ કઈ રીતના ઘટ્યો? કે આ દુનિયામાંથી એક વ્યક્તિ વહી જાય તો એની જગ્યાએ એક વ્યક્તિ લે તો આને શું કહેવાય? રિપ્લેસમેન્ટ રેટ કહેવાય. કે એક વ્યક્તિ ગયા છે, એક વ્યક્તિએ લીધો છે. તો આને 2.2. બે વ્યક્તિઓ દ્વારા કેટલા? 2 નવા સંતતિ આવશે. પણ આ જો ઘટી જાય તો શું થશે? કે મૃત્યુદર વધી જશે અને જન્મદર ઘટી જશે. તો ધીરે ધીરે શું થશે? હ્યુમનની વસ્તી ઘટવા માંડશે. અને આવું બધું ક્યાં જોવા મળે છે? ખાસ ડેવલપમેન્ટ કન્ટ્રીઝમાં. ખાસ કરીને જાપાનમાં અત્યારે વધુ આયુષ્યવાળા લોકો વધી ગયા છે. ચાઇનામાં પણ એ જ. પણ ચાઇનામાં છે ને કર્યું છે વન ચાઇલ્ડ પોલિસીને લીધે ઘટ્યું છે. રાઈટ. રશિયામાં, ઇટલીમાં આ પ્રોબ્લેમો જોવામાં આવી રહી છે કે ભાઈ હવે એમની વસ્તી વધવાની જગ્યાએ શું થઈ રહી છે? ઘટી રહી છે. કેમ કે નેચર ડેથ તો સત્ય છે. ડેથ ઉપર કોઈનું તો કંટ્રોલ આવવાનું નથી ને ડેથ થવાની છે કોઈ તમે પાછા વાળી શકવા નથી. પણ બર્થ ઉપર તમે કંટ્રોલ કરી શકો છો, વધારી શકો છો અને ઘટાડી શકો છો. ઓકે. ને વન ચાઇલ્ડ પોલિસી જ્યારે ઇમ્પ્લિમેન્ટ કરી તો ચાઇના વિશ્વમાં સૌથી વધારે વસ્તી ધરાવતો દેશ હતો. હવે એનું શું થાય છે? એની વસ્તી સ્થિર થઈ ગઈ છે. થોડાક ટાઈમમાં ઘટી જશે. એક ફિનોમેના એવો છે ભારત માટે, એ ઘણી વખત મને એક્ઝામમાં આવી જાય છે.
1921ના એક જ એવો સમય છે કે જ્યારે છે ને ભારતની વસ્તી પોપ્યુલેશન છે ને ઘટી હતી. ઓકે, ને 1981ની આજુબાજુ આ વસ્તીએ છે ને બુસ્ટ પકડી હતી. ઓકે, અતિવૃદ્ધિ તરફ આગળ વધી ગયું હતું. અત્યારે સ્થિર ઉપર આવી રહ્યું છે. ગ્લોબલ ફર્ટિલિટી રેટ ફ્રોમ 5.0 ઇન 1950 માં કેટલો હતો? 5. હવે 2.1 ઇન 2021માં થઈ ગયો હતો. રાઈટ, તો આ શું છે? આ જે નંબર છે ને એને આપણે કહેશું રિપ્લેસમેન્ટ રેટ છે. રાઈટ, ને આનાથી હવે ઘટશે ને તો શું થશે? હ્યુમનની વસ્તી કેવી થશે? ઘટતી જશે. સાઉથ કોરિયા, સાઇબેરિયા હેવ ફર્ટિલિટી રેટ બિલો 1.1 ચિલ્ડ્રન પર વુમન. સાઉથ કોરિયામાં વસ્તી ઘટી રહી છે. સાઉથ કોરિયાનું નામ આવ્યું તો કેમ હસવા માંડ્યા બધા? અચ્છા, ચેડ રેકોર્ડેડ ધ હાઈએસ્ટ ફર્ટિલિટી રેટ એટ 7 બર્થ પર વુમન. ચેડમાં હાઈએસ્ટ બર્થ રેટ છે, ફર્ટિલિટી રેટ છે. ઓકે, જો આપણે આગળ પહેલા થોડીક વાર પહેલા કેશલેસ ઇકોનોમીની વાત કરતા હતા તો સ્વીડન બીકમ વર્લ્ડ ફર્સ્ટ કેશલેસ ઇકોનોમિક સોસાયટી થઈ ગયું છે. રાઈટ, સ્વીડન કેવું થયું છે? કેશલેસ ઇકોનોમી. મને એમ કહો, કેશલેસ ઇકોનોમી જરૂરી છે કે કેશ હોવો જરૂરી છે ઇકોનોમી? જો બે સમાંતર વસ્તુ છે. અમુક જગ્યાએ તમારે કેશલેસની જરૂર વધારે છે અને અમુક જગ્યાએ તમારે કેશની જરૂરી છે. રાઈટ, એટલે ઇકોનોમીને સાવ તમે ઇકોનોમીમાંથી કેશ પણ દૂર ના કરી શકો ને સંપૂર્ણ ઇકોનોમીને તમે કેશ લેસાઈ ના બનાવી શકો. અમુક જગ્યાએ જરૂર તો પડે જ છે કેશની. આગળ વધીએ. સ્વીડન ઇઝ ધ ફર્સ્ટ કન્ટ્રી ટુ ઓફિશિયલી બીકમ કેશલેસ ઇન 2025. સ્વિચ launched in 2012 is the first nation leading mobile payment app. રાઈટ, કઈ છે? સ્વિસ. શું છે? 2012માં લોન્ચ થઈ નેશનની મોબાઈલ પેમેન્ટ એપ છે. જેમ આપણે યુપીઆઈ છે ને એમ એની એપનું નામ શું છે? સ્વિસ. ધ સ્વીડિશ સેન્ટ્રલ બેંક ઇઝ અ પાઇલોટિંગ ઇટ્સ ઓન ડિજિટલ કરન્સી ધ ક્રોના. ક્રોના છે. શું છે? ક્રોના. લાઈક લખીને ના આવતો. most public transport, restaurant and museums in Sweden are cash free. ત્યાં તમારે કેશ દેવાની કંઈ જરૂર નથી, તમે કામ કરી શકો છો. આમાં 3 વસ્તુ જોવાની છે કે ભાઈ સ્વીડન પહેલી તો કેવું થઈ ગયું છે? કેશલેસ ઇકોનોમી થઈ ગયું છે. એમનું ડિજિટલ કરન્સી કયું છે? ક્રોના. રાઈટ, ને એની જે ડિજિટલ એપ છે, પેમેન્ટ એપ, એનું નામ શું છે? સ્વિસ. જે આપણે યુપીઆઈ છે ઇન્ડિયામાં એને આપણે શું કહીએ છીએ? યુપીઆઈ. આગળ વધુ. ઇન્ડિયા એન્ડ ઇઝરાયલ સાઇન અ પેક્ટ ટુ ડીપેન ડિફેન્સ એન્ડ ટેકનોલોજી કોર્પોરેશન. અહીંયા એક વર્ડ છે ડિપેન ડિફેન્સ અને ટેકનોલોજી કોર્પોરેશન. રાઈટ, અહીંયા જુઓ. The 70th Indian-Israel Joint Working Group meeting was held in Tel Aviv in November 2025. તો જો પહેલું છે આ 17th JWG છે ને ક્યાં ભેગું થયું હતું? ટેલ અવીવમાં. An MOU was signed between Defense Secretary Rajesh Kumar Singh and Israel Major General Amir Baram. બ્રાહ્મણ નથી, બ્રામ છે. Okay, the agreement of focus on technology sharing, co-development and co-production of defense system. Okay, key collaboration area including AI, cyber security and advanced weapon technology. ડિપેન્ડ ડિફેન્સ એટલે શું થાય? બે અર્થમાં થાય. ડિપેન્ડ ડિફેન્સ એટલે શું થાય કે એક તો ઊંડો જે મૂળ છે ડિફેન્સ એને શું કહેવાય આપણે? ડિપેન્ડ ડિફેન્સ. ડિપેન્ડ ડિફેન્સમાં આવે છે શું? સાયબર સિક્યુરિટી, ડેટા શેરિંગ, પછી એકાબીજાના આર્મીના ડેટા, લોકેશન, વેપનની જાણકારી, આ બધું આપવું, પ્લસ એને છે ને ઓર મજબૂત કરવા માટે શું ટેકનોલોજી શેરિંગ કરી શકો તમે એના ઉપર આગળ વધવું. પછી બીજો ડિપેન્ડ ડિફેન્સ આ રીતના પણ થાય કે એકાબીજાના આ ડિફેન્સને છે ને એકાબીજા ઉપર નિર્ભર રાખવું, સંબંધો
વધારવા. આપણે નથી કહેતા કે મારા ભાઈબંધ ઉપર હાથ ઉઠશે તો હું પહોંચી જઈશ, એના ઉપર હાથ ઉપાડવો એનો મતલબ મારા ઉપર હાથ ઉપાડવો. આ ટાઈમનું એક કામ છે. આવો પેક્ટ રશિયા અને ઇન્ડિયા વચ્ચે થયેલો છે. રાઈટ, આપણે ઘણી વખત હસવામાં કાઢીએ પણ ઇન્ડિયાનું સૌથી બેસ્ટ ફ્રેન્ડ હોય ને તો રશિયા છે. જ્યારે દુનિયાએ આપણે એકલું મૂકી દીધું ને તો રશિયાએ આપણો હાથ ઝાલ્યો હતો. રિયાલિટી છે. ઓકે ને હું હંમેશા કહું છું કે આ સમયનું સૌથી મોટું વેપન હોય ને તો ઇન્ફોર્મેશન એન્ડ ટેકનોલોજી. ઇન્ફોર્મેશન કહેતા ડેટા અને ટેકનોલોજી કહેતા આપણી ટેકનોલોજી છે. કે આ મોડર્ન સમયમાં તમારી ઇન્ફોર્મેશન અને અર્થાત ડેટા અને ટેકનોલોજી જેટલા મજબૂત હશે ને એટલો તમારો દેશ વધારે સિક્યોર હશે. QS એશિયા યુનિવર્સિટી રેન્કિંગ 2026, 7 ઇન્ડિયન યુનિવર્સિટી ટોપ 100, IIT દિલ્હી લીડ્સ. શું છે QS યુનિવર્સિટી રેન્કિંગ? કે વિશ્વના બધા યુનિવર્સિટીનું એક રેન્ક બહાર પાડવામાં આવે છે જેમાં કયા દેશની કે યુનિવર્સિટી કેટલી સારી એજ્યુકેશન ફેસિલિટી પ્રોવાઈડ કરે છે એનો આ ડેટા છે. ઓકે, 7 ઇન્ડિયન યુનિવર્સિટીઝ ફીચર ઇન QS એશિયા યુનિવર્સિટી રેન્કિંગ. દુનિયાની એશિયાનું આ રિપોર્ટ બહાર પડે છે. રાઈટ, 2026માં ટોપ 100 લિસ્ટ એને બહાર પાડ્યું છે જેમાં IIT દિલ્હી ઇન્ડિયાઝ ટોપ પરફોર્મન્સ રેન્ક 59 વિથ અ સ્કોર ઓફ 78.6. IISc બેંગ્લોર 64th રેન્ક ઉપર છે. લીડ રિસર્ચ એન્ડ એક્સિલન્સ એન્ડ ક્વેશ્ચનલ પેપર ફેકલ્ટી. યુનિવર્સિટી ઓફ દિલ્હી એન્ટર્ડ ધ ટોપ 100 ફોર ધ ફર્સ્ટ ટાઈમ એટ રેન્ક 95. દિલ્હી યુનિવર્સિટી ને IIT દિલ્હી બે અલગ અલગ છે. ઓકે, દિલ્હી યુનિવર્સિટી એ પહેલી વખત એન્ટર થયું છે જેનો રેન્ક કેટલામો છે? 95th રેન્ક છે. ને જ્યારે IIT દિલ્હી નો રેન્ક ભારતમાં ફર્સ્ટ 59th રેન્કે, ટોટલ 100 રેન્ક છે એમાં 59 રેન્ક મળ્યો છે. પણ ભારતની જે 7 યુનિવર્સિટી છે ને એમાં કોણ લીડ કરે છે? IIT દિલ્હી લીડ કરે છે. ને ધ યુનિવર્સિટી ઓફ હોંગકોંગ ટોપ ધ એશિયા 2026. હોંગકોંગની યુનિવર્સિટી છે એની એશિયામાં ટોપ 1ની સ્થાન પ્રાપ્ત કર્યું છે. મહારાષ્ટ્ર ઇન્ક ફર્સ્ટ સ્ટારલિંક પેક ટુ બૂસ્ટ રૂરલ ઇન્ટરનેટ. જો સ્ટારલિંક ક્યાંનું છે? એલન મસ્કની કંપની છે. ઓકે, 24 કે 14 સેટેલાઇટનું એક આખું બેરિયર છે જે શું કમ્યુનિકેશનને વધારવા માટે કામ કરવામાં આવે છે, ઇન્ટરનેટ પ્રોવાઈડ કરવાનું કામ કરે છે રૂરલ એરિયામાં. તો મહારાષ્ટ્ર ઇઝ ઇન્ડિયાઝ ફર્સ્ટ સ્ટેટ ટુ સાઇન એન LOL with Starlink with satellite internet. Deployment will prioritize government site in Tichori, Nandubar, Dhanasvi and Wasim. Starlink is India's commercial launch in target for early 2026 supported by multiple gateway station. Key reveal: Geo satellite and useless on OneWeb in the LEO board brand segment. પાણી પીતા રહેજો. India unveiled a first AI governance framework for responsible innovation. The AI governance guidelines were released by the Ministry of Electronic and Information Technology, જેને આપણે શોર્ટ ફોર્મમાં શું કહીએ છીએ? MITI, in November 2025. શું છે? No new AI specific law is processed. Exciting statutes like IT Act and DPDP Act will be amended. Okay. DPDP Act નું ખબર છે? ડેટા પર્સનલ એન્ડ ડેટા પ્રોટેક્શન એક્ટ 2021માં રિલીઝ થયો હતો. 2023-24માં લાગુ કરવામાં આવ્યો હતો. આની પહેલાંના લેક્ચરમાં આપણે વાત કરી છે, ખબર છે કે AI છે ને અત્યારે આ સમાજમાં એક ખતરાને રૂપમાં પણ છે. જેટલો એના બેનિફિટ છે એટલા એના નુકસાન પણ છે. તો કોઈના ડેટાની પ્રાઇવેસી અથવા તો ડેટા પ્રોટેક્શન માટે કોઈ રૂલ ના હોય તો એ વ્યક્તિના ડેટાનું આપણે પ્રોટેક્ટ કરી શકીએ નહીં. એના માટે MITIએ બે IT એક્ટમાં અને DPDમાં એમેન્ડમેન્ટ કરવાનું વાત આગળ કરી છે.
Section 79 of the IT Act provided safe harbor to intermediary for liability for third party content. થર્ડ પાર્ટી કન્ટેન્ટ ઉપર કોનું કામ કરે છે? સેક્શન 79 આઈટી એક્ટનો. ધ ફ્રેમવર્ક એમ્પ્લિસીસ એડોપ્ટિંગ રેગ્યુલેશન ડેટા એથિક્સ એન્ડ એકાઉન્ટેબિલિટી ઇન એઆઈ યુઝ. એઆઈ યુઝ કરો છો એમાં એટલી વસ્તુનું ધ્યાન રાખવાની જરૂર છે. આ 24 પરગણા યાદ છે કોઈને? બીકમ ઇન્ડિયાઝ મોસ્ટ પોપ્યુલેટ ડિસ્ટ્રિક્ટ. 24 પરગણાની નવાબી કોને મળી હતી? ઈસ્ટ ઇન્ડિયા કંપનીને મળી હતી. યાદ આવે ઇલાહાબાદની સંધિ? 24 પરગણા, અવધ. મોસ્ટ પોપ્યુલેટેડ ડિસ્ટ્રિક્ટ 2025 એસ્ટિમેટેડ, રાઈટ. પોપ્યુલેટેડ એરિયા એટલે શું થાય કે ડેન્સિટી ક્યાંની સૌથી વધારે છે? આ 24 પરગણાની છે એ જોવા મળ્યું છે. નોર્થ 24 પરગણા ઇઝ ઇન વેસ્ટ બંગાળ. પોપ્યુલેશન કેટલી છે? 10.9 મિલિયન એપ્રોક્સ, લગભગ. પોપ્યુલેશન ડેન્સિટી એટલે શું થાય કે એક સ્ક્વેર કિલોમીટરમાં કેટલા લોકો રહે છે? કેટલા છે? 2469 પીપલ, રાઈટ. મેજર સિટી ક્યાં આવે છે? બરસાત, બરાકપોર, બિંધાનનગર અને રાજરહત, રાઈટ. આની પહેલા કોણ હતું આવી રીતના સૌથી વધારે પોપ્યુલેટેડ? તો થાણે, મહારાષ્ટ્ર, રાઈટ. સ્પ્લિટ ઇન 2014. ફોર્મેશન શું છે કે ક્રેવ્ડ ફ્રોમ ગ્રેટર 24 પરગણા ઇન 1986. લોકેશન ક્યાં છે? પાર્ટ ઓફ કોલકાતા મેટ્રોપોલિટન રીજન, રાઈટ. કોલકાતાની બાજુમાં પડે છે. SS Innovation launches Mantra Asan, world's first portable robotic surgery system. ઓકે, પેલી કેવી છે? રોબોટિક સર્જરી સિસ્ટમ છે. રોબોટિક સર્જરી સિસ્ટમ એટલે શું થાય? હ્યુમન કાઇન્ડની જરૂર પડે નહીં. તમે લેપટોપ અથવા તો તમારા ડિવાઇસથી તમે ઓપરેશન કન્ડક્ટ કરી શકો છો એવી સિસ્ટમ છે. એનું નામ શું છે? મંત્રાસન. ઓકે, લોન્ચ કોણે કરી છે? SS ઇનોવેશને લોન્ચ કરી છે. મંત્રાસન ઇઝ ધ વર્લ્ડ્સ ફર્સ્ટ ફુલી પોર્ટેબલ ટેલિસર્જરી કાઉન્સલ ડિઝાઇન્ડ ઇન ઇન્ડિયા. વર્લ્ડની ને ડિઝાઇન ક્યાં થયેલું છે? ભારતમાં થયેલું છે, ઇન્ડિયામાં થયેલું છે. ઇટ યુઝ ધ મેગ્નેટિક સેન્સર બેઝ કંટ્રોલ એન્ડ લાઇટ વેઇટ 3D ગ્લાસીસ ફોર રિયલ ટાઈમ પ્રિસિઝન્સ. શું યુઝ કરવામાં આવ્યું છે? મેગ્નેટિક સેન્સર બેઝડ કંટ્રોલ્સ, રાઈટ. બીજું શું છે? લાઇટ વેઇટેડ 3D ગ્લાસીસ. શેના માટે? કે રિયલ ટાઈમ પ્રિસિઝન લેવા માટે. It used a magnetic. The system was developed by SS Innovation International, founded by Dr. Sudhir Srivastava. Commercial availability in India is expected by December 2025 with the global rollout of to follow. ઓકે, ડિસેમ્બર 2025માં શું થઈ જશે? કદાચ ડિપ્લોય થઈ જશે તો તમે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં આને દવાખાનામાં યુઝ થતા જોઈ શકો છો. India's top global rise in greenhouse gases emission in 2023 to 2024 United National Environment Project નો રિપોર્ટ છે. India recorded the world's largest absolute rise in greenhouse gases emission. કેટલું કરે છે? 165 મિલિયન ટન ઇન 2022-23-24. The UNP emission gap report, ઓકે, 2025 પ્રોજેક્ટ 2.8 સેલ્સિયસ ગ્લોબલ ટેમ્પરેચર રાઇઝ બાય 2100 સુધીમાં. શું કહે છે કે ભાઈ તમારી આ 21મી સદીના અંત સુધીમાં જે ગ્લોબલ ટેમ્પરેચર છે એ 2.8 સેલ્સિયસ વધી જશે. 2.8 સેલ્સિયસ વધી જશે તો એનાથી શું થશે? આઈડિયા છે કોઈને? પહેલાં તો કૃષિ, રાઈટ. જ્યાં ઠંડુ છે ત્યાં ગરમ થઈ જશે, ગરમ છે ત્યાં ઠંડુ થઈ જશે. ક્લાઇમેટ આખો ચેન્જ થઈ જશે. પ્લસ બીજું શું થશે? હ્યુમન કાઇન્ડના હેલ્થ ઉપર ઇસ્યુ ઊભા થશે. જે શરીર એડપ્ટ નહીં કરી શકે એમને બીમારીઓ વધી જશે. થર્ડ વન શું થશે? ગ્લેશિયર ઓગળી જશે. ગ્લેશિયર ઓગળશે તો શું થશે? સી લેવલ રાઇઝ થશે. સી લેવલ રાઇઝ થશે તો જે દરિયાકાંઠાના સિટી છે એ પાણીમાં ડૂબી જશે.
ઓકે, ઇન્ડિયા મિસ ધ નવેમ્બર 30, 2025 ડેડલાઇન ટુ સબમિટ ઇટ અપડેટેડ NDC ક્લાઇમેટ એક્શન પ્લાન, નેશનલ ક્લાઇમેટ એક્શન પ્લાન. કે ભાઈ આ જે 2.8નો ગોલ તમે ગ્રીન હાઉસ ગેસીસને ઘટાડવા માટે જે તમે શું પ્લાન કરી રહ્યા છો એ ભારત હજી સબમિટ કર્યો નથી. ગ્લોબલ એમિશન ઇન્ક્રીઝ ઇન ઓલ G20 નેશન એક્સપેક્ટ ધ યુરોપ યુનિયન. ખાલી યુરોપ યુનિયન સિવાય બીજા બધાનું શું એમ્બિશન વધ્યા છે. ઓકે, એક યુરોપિયન યુનિયન જ ઇમિશન ઘટાડ્યું છે. વંદે માતરમ. ઓકે, કેટલા યર થયા છે પૂરા વંદે માતરમના? 150 યર પૂરા થયા છે. વંદે માતરમ વોઝ રિટન બાય બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય ઇન 1875. પછી મહારાષ્ટ્ર ઇઝ સેલિબ્રેટિંગ ઇટ્સ 150th એનિવર્સરી વિથ ધ શ્રદ્ધા શતાબ્દી મહોત્સવ. પછી ચીફ મિનિસ્ટર દેવેન્દ્ર ફડણવીસ વિલ ઇનોગ્રેટ ધ ઇવેન્ટ એટ મંત્રાલયા, મુંબઈ. The initiative is led by Minister Mangal Prabhat Lodha and supported by Culture Affairs Ministry Ashish Seral. Done. SBI enter USD 100 billion market cap club, right? કે વિશ્વના કેપ ક્લબ એ કેવો છે કે 100 મિલિયનની ઉપર જે બેંક એન્ટર થાય ને એનો એક આખો ક્લબ છે. એમાં આપણું ભારતની પહેલી બેંક કઈ આવી છે? SBI એ એન્ટ્રી કરી છે. એનાથી શું થશે? 6th બેંક ઇન્ડિયન્સ કંપની ટુ ક્રોસ ધ USD 1 બિલિયન માર્કેટ કેપ માઇલસ્ટોન ઇન નવેમ્બર 2025. It's Q2 quarter 2 financial year 26 net profit rose 10% year to year rupees 20,159.67 કરોડ આ નેટ એનું પ્રોફિટ થયું છે. The bank's total business surpassed rupees 1 lakh crore for the first time. પહેલી વખત 1 લાખ કરોડનું બિઝનેસ એણે સરપાસ કર્યું છે. Other companies in the USD 100 billion club include Reliance, પેલી કઈ છે? રિલાયન્સ છે. પછી HDFC છે, HDFC બેંક છે, એરટેલ છે, TCS છે અને ICIC બેંક છે. તો આમાં આપણી જે 5 કંપનીઓ છે ને આ છઠ્ઠી બની છે. WMO confirm 2030 to 2025 the hottest period on record. અત્યાર સુધીનો સૌથી હોટેસ્ટ રાઈટ ટેમ્પરેચરમાં આ પીરિયડ રહેલો છે. WMO confirmed 2023 થી 25 as the hottest 3-year period on record with a global temperature કેટલું? 1.4 Celsius above pre-industrial level. Sea level rise has nearly doubled from 2.1 mm per year in 1990 to 4.1 mm since 2016. પછી 2023 show record glacier loss of 450 gigaton of ice equivalent to 1.2 mm sea level rise. આગની આપણે વાત થઈ એ રીતના કે sea level વધશે તો શું થશે? આ ઇફેક્ટ ઊભી થશે. CO2 construction reached 423.9 ppm in 2024, a 53% increase since pre-industrial time. Pre-industrial time એટલે શું થાય? જે ઔદ્યોગિક ક્રાંતિનો સમય હતો ને એ પછીનો ટાઈમ. ઓકે, ઔદ્યોગિક ક્રાંતિના સમયમાં કાર્બનનું એમિશન પણ વધ્યું હશે કેમ કે વરાળ યંત્રોનો આપણે યુઝ એ સમયે યુઝ થતો હતો. તો ત્યારે શું એને ફ્યુલ તરીકે શું યુઝ કરતા હતા? કોલ યુઝ કરતા હતા. હવે ભલે ધીરે ધીરે એ ઇન્ડસ્ટ્રીયલ એરા વહી ગયો છે પણ હજી પણ આપણે યુઝ કરીએ છીએ પણ હવે આપણે રિન્યુએબલ એનર્જી ઉપર વધારે શિફ્ટ થયા છે. India to host world biggest AI summit in February 2026. AI ની જે સમિટ છે ફેબ્રુઆરી 2026માં ભારત હોસ્ટ કરવા જઈ રહ્યું છે. શું છે? The AI Impact Summit will be held on February 19-20, 2026
ઇન ન્યૂ દિલ્હીમાં થશે. It expected to be India's second largest gathering of global leaders after the G20 summit. G20 summit ભારતમાં ભેગી થવાવાળી સૌથી વધારે લીડરવાળી હતી. આ સેકન્ડ નંબરની મોટી ઇવેન્ટ થવાની છે. યુનિયન મિનિસ્ટર અશ્વિની વિશ્વાસ અનાઉન્સ ધ સમિટ ઇન પાર્લામેન્ટ ઇન જુલાઈ 2025. આ જુલાઈ 2025માં આ સમિટનું અનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું હતું. લીડર ફ્રોમ ઓવર 100 કન્ટ્રીઝ ઇન્ક્લુડિંગ ફ્રાન્સ એન્ડ કેનેડા આર લાઇકલી ટુ અટેન્ડ. આ ફ્રાન્સ અને કેનેડાના લીડર્સ છે પણ એ પણ અટેન્ડ કરવા જઈ રહ્યા છે. યુનિફાઈડ પેન્શન સ્કીમ્સ રિવાઇઝ ગાઈડલાઇન ઓન પેન્શન ફોર ફ્યુચર્સ ફોર રિઝાઇન્ડ એમ્પ્લોય. શું કહે છે? યુનિફાઈડ પેન્શન સ્કીમ, જેને આપણે યુપીએસ કહીએ છીએ, કેમ ઇન્ટુ ઇફેક્ટ ફ્રોમ એપ્રિલ 1, 2025 આવી છે. Registration under the UPSC leads forfeit of the assured payout but not of the accumulated corpus. Lump sum payment of the pension corpus is made 90 days after resignation. કેટલા દિવસ પછી રેજિગ્નેશનના તમને તમારું પેમેન્ટ પાછું મળે છે? 90 દિવસ પછી મળે છે. સ્વિચિંગ બેંક ટુ એનપીએસ ઇઝ અલાઉડ વન્સ ડ્યુરિંગ સર્વિસ અંડર પ્રિસ્ક્રાઇબ કન્ડિશન. તમારા એકાઉન્ટ બેક ટુ એનપીએસ એક જ વખત તમને છૂટ મળે છે, એ પણ અંડર કોઈ તમારા ઉપરી અધિકારીએ પ્રિસ્ક્રાઇબ કરી હોય ને કન્ડિશન, એના અંતર્ગત જ. India's Atmos AI paper prepare for its official launch. Atmos AI is beginning developed by the Indus Valley Group in India. The platform's global is to become the world's most affordable AI solution. જેમ આપણે શું કહે છે એને, ચેટ જીપીટી છે ને, એ ટાઈપનું પ્લેટફોર્મ છે. It uses a hybrid intelligence framework, combine proprietary and licensed technology. All user data is processed and stored within India, ensure data sovereignty. ક્યાં સ્ટોર થશે? ઇન્ડિયામાં જ્યાં બધા યુઝરના ડેટા સ્ટોર થશે, એટલે બીજા દેશના લોકો, બીજા દેશ આપણા ડેટાને ચોરી કરી શકશે નહીં. The world's largest wildlife survey કેનો છે? The All India Tiger Estimation cover over 4 lakh square kilometer across a 20+ state. Okay, more than 60,000 personnel and 40,000 camera trap and deployed. શું થયેલું છે કે 60,000 પર્સનલ એટલે લોકો અને 40,000 જેટલા કેમેરા ટ્રેપને મૂકવામાં આવ્યા છે જંગલમાં. કર્ણાટકા રેકોર્ડ ઓફ 563 ટાઈગર ઇન 2022 સેન્સસ. 2022ની જે વાઘ ગણતરી હતી એમાં કર્ણાટકામાં કેટલા ટાઈગર હતા? 563 હતા. Cubs under 2 years are not counted in the official tiger population. 2 વર્ષથી નાના ટાઈગરના બાળકો જે બચ્ચા હતા એને ગણતરીમાં લેવામાં આવ્યા નતા. Hindustan Aeronautic Limited signed deal with the GPSC for light combat aircraft Mk1A engine. શું છે? The $1 billion HLA GE deal cover 113 F4004 GE INS-20 engine for 97 LCA Make A1A aircraft. Total engines ordered under the Make 1A program now stand at 212 યુનિટ. એટલે 212 યુનિટ આ પ્લેનને આપણે ઓર્ડર કર્યા છે. The LCA Make 1 feature over 64 indigenous content and advanced radar and EW system. કેટલા ટકા? 64% પાર્ટ છે ઇન્ડિજિનસ છે. ડિલિવરી ઓફ ન્યૂ એન્જિન્સ આર શેડ્યુલ બિટવીન 2027 થી 2032. 2027 થી 2032ની વચ્ચે આ બધા તમને ડિલિવર્ડ થઈ જશે. Grade 3 enforced in Delhi NCR as air quality turns severe.
ગ્રાફ સ્ટેજ 3 is triggered when air quality index remain above 40 કેટેગરી એઝ અ સેવરર, એટલે ખતરનાક ભય સ્થિતિ દર્શાવતું હોય ત્યારે ગ્રાફ સ્ટેજ 3 એક્ટિવેટ થાય છે. રિસ્ટ્રિક્શન ઇન્ક્લુડ અ બેન ઓન નોન એસેન્શિયલ કન્સ્ટ્રક્શન એન્ડ ઓલ્ડર વ્હીકલ કેટેગરી, જ્યાં જાળી વગરનું અથવા તો કોઈ ધૂળ વધારે ઉડાડતું હોય અથવા તો ડર્ટ શું કે પોલ્યુશન વધારે ફેલાવતો હોય કન્સ્ટ્રક્શન ઉપર બેન લાગી જાય છે. પ્લસ ઓલ્ડ વ્હીકલ જે શું કે પોલ્યુટન્ટ વધારે ફેલાવી શકે એવા વ્હીકલને શું કરી દે છે, એન્ટ્રી બંધ કરી દે છે. ધ પ્લાન ઇઝ ઇમ્પ્લિમેન્ટ બાય કમિશન ફોર એર ક્વોલિટી મેનેજમેન્ટ, કોના દ્વારા લાગુ પાડવામાં આવે છે, કમિશન ફોર એર ક્વોલિટી મેનેજમેન્ટ દ્વારા. દિલ્હી AQI on November 11, 2025 range for 365 to 412 across various monitoring session. ઓકે, એની વચ્ચે હતો વ્હાઇટ કોલર ટેરર ઇકોસિસ્ટમ એક્સપોઝડ, રાઈટ. આને તમે અર્બન નક્સલિઝમ તરીકે પણ ઓળખો છો, રાઈટ. શું હતું કોઈને આઈડિયા છે? દિલ્હીમાં બમ બ્લાસ્ટ. ઓકે, આતંક જે બમ બ્લાસ્ટ કરવાવાળા હતા ને એ કોઈ શું અનએજ્યુકેટેડ પર્સન હતા નહીં, સારી જોબ કરતા હતા આ પ્લાનિંગ એવા વ્યક્તિઓ દ્વારા કરવામાં આવ્યું હતું. ઓકે, તો એને શું નામ છે? વ્હાઇટ કોલર ટેરર. વ્હાઇટ કોલર કેની પાસે હોય? જેની પાસે સારી એવી જોબ હોય. આને બીજું નામ પણ કહેવાય છે. શું કહેવાય છે? અર્બન નક્સલિઝમ. અર્બન નક્સલિઝમ એટલે શું થાય કે નક્સલિઝમનું એવું સ્વરૂપ જે ભણેલા ગણેલા લોકો વચ્ચે ફેલાયેલું હોય. તમને એવું લાગે જ નહીં કે આ વ્યક્તિ નક્સલાઇઝડ હોઈ શકે, એના ઉપર છે. 8 અરેસ્ટ ટાઈડ ટુ JM and AGUH networks across Jammu Kashmir, Haryana and Uttar Pradesh, right. Roughly 2900 kg of bomb material seized અને 350 kg ammonium nitrate near દિલ્હી. કેટલા? 2900 kg બોમ્બ મટીરિયલ મળ્યું છે, પ્લસ 350 kg શું એમોનિયમ નાઇટ્રેટ મળ્યું છે દિલ્હી પાસેથી. પ્રોબેબલી ઇનિશિએટેડ આફ્ટર જેમ પોસ્ટર્સ સરફેસ ઇન શ્રીનગર ઓન 19 October. Encrypted apps used for requirement internationally and logistically. શું કરે છે ખબર છે તમને? અમુક એપ આવતી હશે ને એમાં સાઈડમાં ચેટ બોક્સ યુઝ કરવામાં આવે છે, ખબર છે? એ એપના પણ યુઝ કરે છે આ લોકો. ટેરરિસ્ટ પોતાના મેસેજ પહોંચાડવા માટે કે સ્લીપર સેલ્સને જગાડવા માટે અને વુલ્ફ અટેક કરવા માટે એનો યુઝ કરે છે. સમજાય છે મારી વાત? પછી હાઉ ડેન્જરસ AI ઇઝ એમોનિયમ નાઇટ્રેટ યુઝ ઇન ધ દિલ્હી બ્લાસ્ટ. શું છે? એમોનિયમ નાઇટ્રેટ બીકમ એક્સપ્લોઝિવ વેન મિક્સ્ડ વિથ ફ્યુલ ઓઇલ ફોર્મિંગ ANFO, રાઈટ. ફ્યુલ ઓઇલ એટલે શું થાય? આપણે જે ડીઝલ, પેટ્રોલ અથવા તો ઘાસલેટનો યુઝ કરીએ છીએ ને એની સાથે ભેગું થઈ જાય ને, જ્યારે એને જરાક સ્પાર્ક મળે ને તો એક્સપ્લોઝિવ જેવું કામ કરે છે ને ઝડપથી ધડાકા સાથે ફાટે છે. ઇન્ડિયા રેગ્યુલેટ ઇટ અંડર ધ એક્સપ્લોઝિવ એક્ટ 1884 વિથ સ્ટ્રિક્ટ લાઇસન્સિંગ એન્ડ ટ્રાન્સપોર્ટ રૂલ. કે ભાઈ ભારતમાં આનો યુઝ થાય છે. આનો યુઝ ક્યાં કરે છે લોકો? અલગ અલગ જગ્યાએ. તમને યાદ હોય તો જે માઇનિંગ્સ છે ને, માઇનિંગ્સ એમાંય આનો યુઝ થાય છે. હા, આપણે અહીં ગુજરાતમાં ટોટા કહીએ છીએ, રાઈટ. ટોટા જ્યારે ફોડતા હોય ને ત્યારે યુરિયા અને એવું બધું સાઈડમાં એમોનિયાને ધરબે છે, પછી એ કામ કરે છે. પણ એ કેવું છે? એના ઉપર મેનેજમેન્ટ થાય છે. શું મેનેજમેન્ટ કરે છે? એક એક્ટ પ્રમાણે એને રેગ્યુલેટ કરવામાં આવે છે. એકનું નામ છે ધ એક્સપ્લોઝિવ એક્ટ 1884 અંડર થાય છે અને એનું સ્ટ્રિક્ટ લાઇસન્સિંગ સિસ્ટમ છે. અને પ્લસ શું છે? એના ટ્રાન્સપોર્ટના રૂલ પણ છે. તમે ગમે ત્યારે ગમે ત્યાં લઈને નીકળી ના શકો. સમજાય છે? ઇટ વોઝ યુઝડ ઇન ધ બોમ્બ 2006 મુંબઈ ટ્રેન બ્લાસ્ટ. પછી 2010ના પુણે બ્લાસ્ટમાં પણ થયો હતો. 2011ના મુંબઈ બોમ્બિંગમાં પણ થયો હતો. ધ 2020 બાયરૂટ બ્લાસ્ટ ઇન્વોલ્વ ધ 750 ટન ઓફ સ્ટોર્ડ એમોનિયમ નાઇટ્રેટ કિલિંગ ઓવર 200 વ્યક્તિઓને મૃત્યુ મળ્યું છે. સ્માર્ટ રનના વિન્સ 10 મીટર
એર પિસ્ટલ વર્લ્ડ ટાઇટલ. શું છે 10 મીટર? આ શું છે, કોઈને આઈડિયા છે? સમ્રાટ રાણા વિન 10 મીટર એર પિસ્ટલ વર્લ્ડ ટાઇટલ. ઓકે, તો જોઈએ રાણા 243.7 is a world title winning score in the Olympic 10 meter air pistol event. Hukai took silver on 243.3. આ સેકન્ડ નંબરના રનર અપ છે. વરુણ તોમર વોન બ્રોન્ઝ 221.7, એટલે ભારતના 2 નંબર મળ્યા છે, ફર્સ્ટ નંબર અને થર્ડ નંબર. ધ ફર્સ્ટ ટાઈમ 2 ઇન્ડિયન્સ મેડલ્ડ ઇન ધ સેમ વર્લ્ડ પિસ્ટલ ઇવેન્ટ. ને પહેલી વખત એવું બન્યું છે કે કોઈ પણ પિસ્ટલ ઇવેન્ટમાં ભારતીયોના 2 નંબર મળ્યા છે, મેડલ મળ્યા છે. શું નામ હતું? સમ્રાટ રાણા. ઇન્ડિયાઝ મેન રાણા, તોમર ને શ્રવણ ટોટલડ 1754 ફોર ટીમ ગોલ્ડ ઇન 10 મીટર એર પિસ્ટલ. ટીમમાં ગોલ્ડ મળ્યું છે. રાણા એન્ડ તોમર બોથ શોટ 586 ઇન ક્વોલિફિકેશન. રાણા લીડ ઓન 27 ઇનર 10 S2 તોમર્સ 26. તો આ એક ડિફેન્સ કોર્પોરેશન ફ્રેમવર્ક સાઇન કર્યું છે. કોણે કર્યું છે? ઇન્ડિયા અને વિયેતનામે. ધ 5th ઇન્ડિયા વિયેતનામ ડિફેન્સ પોલિસી ડાયલોગ કેટલામી? 15મી, જે ક્યાં હેલ્ડ થઈ હતી? હેનોઈ ઇન નવેમ્બર 2025માં. તો આમાં એક તો ઇન્ડિયાનું આ 15th છે ડિફેન્સ પોલિસી ડાયલોગ, ક્યાં ભેગો થયો હતો? હેનોઈમાં થયો હતો. A new MOA was signed for mutual submarine search, right, and rescue support. Both sides inked a letter of intent to boost defense industry cooperation and technology transfer. પછી શું છે? કોર્પોરેશન એરિયા ઇન્ક્લુડ AI, શિપયાર્ડ, અપગ્રેડેશન, સાયબર સિક્યુરિટી એન્ડ હાઇડ્રોગ્રાફી. હાઇડ્રોગ્રાફી એટલે આની પહેલાં મેં વાત કરી હતી, ખબર છે? હાઇડ્રોગ્રાફી એટલે શું છે? સમુદ્ર નીચેની જે જગ્યા છે એના નકશા બનાવવા. ઓકે, વિયેતનામને શું કરવા આપણે સપોર્ટ કરીએ છીએ? આઈડિયા છે કોઈને? ચાઇનાને કાઉન્ટર કરવા માટે, રાઈટ. વિયેતનામ પાસે બીજી એક વસ્તુ છે ઓઇલ, ને થર્ડ વન છે જે વિયેતનામ છે ને, જે વસ્તુ આપણે ચાઇનામાંથી લઈ શકીએ છીએ ને એ આપણે વિયેતનામમાંથી પ્રાપ્ત કરી શકીએ છીએ. ઓકે, જો ત્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવામાં આવે ને તો. NSDL launch a unified digital platform for foreign investor. NSDL was established in 1996 as India's first depository for dematerialized security. Security dematerialized એટલે શું થાય? પેપર ફોર્મેટમાંથી કેમાં કન્વર્ટ કરવું? ઓનલાઈન ફોર્મેટમાં કરવું. ડિપોઝિટરી એટલે શું થાય? કે જ્યાં છે ને તમારા શેર પડ્યા હોય એ. The unified platform serve both foreign portfolio investor, જેને આપણે શું કહીએ છીએ? FPI, અને foreign venture capital investor. API integration with the Protein and API set to reduce PAN processing time to 1 or 2 days. તમારું જે આના ઉપર રજિસ્ટ્રેશન કે કરો ને એ પાનના રજિસ્ટ્રેશનથી તમારું 1 કે 2 દિવસમાં કામ તમારું ચાલુ થઈ જઈ શકે છે. The platform was launched during NSDL's 9th DDP conference in Mumbai. પછી India on track to become world's third largest economy by 2028. કોણે કીધું છે? UPSC કીધું છે. India to become third largest economy by 2028 after USA and China, expected by GDP growth 6.5 per financial year 28 to 30. કરંટ એકાઉન્ટ ડેફિસિટી કેટલી છે? લગભગ 1.2% ઓફ GDP ફાઇનાન્શિયલ યર 2027. એક્સેપ્શન જો લગભગ છે કે આ રહેશે એટલું. ઇન્ફ્લેશન ફોરકાસ્ટ કેટલું છે? 4.3 ને બિલો RBI's 4.5 પ્રોજેક્શન. આ કોડ કેટલું બતાવે છે? 4.3 બતાવે છે, જ્યારે RBIનું પ્રિડિક્શન શું છે? 4.5. ટોપ ગ્રોથ ઇનેબલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ડીરેગ્યુલેશન એન્ડ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ એન્ડ AI એડોપ્શન. આ એટલા ક્ષેત્રમાં ગ્રોથ થવાની સંભાવનાઓ છે. કી ઇકોનોમિક્સ તન્વી ગુપ્તા જૈન, UBS ચીફ ઇન્ડિયા ઇકોનોમિસ્ટ. આ કોણે આપેલું છે? આના દ્વારા બહાર પડ્યું છે, તન્વી ગુપ્તા જૈન દ્વારા.
India improved rank in global climate risk index. India ranked 9th in the long term CRI and 5th in 2024. 1995 લઈને 2024માં રેન્ક કેટલામો મળેલો છે? 9th મળેલો છે. અને 2024નો રેન્ક કેટલો મળેલો છે ઇન્ડિયાને? 15 મળેલો છે. રિપોર્ટ રિલીઝ બાય જર્મન વોચ એન્ડ એટ COP30 ઇન બેલિમ બ્રાઝિલમાં થયેલો છે આ રિપોર્ટ લોન્ચ. ઇન્ડિયા લોસ્ટ ઓવર 80,000 લાઇવ્સ એન્ડ યુએસડી 170 બિલિયન યુએસડી ડોલર ઇન 30 યર ડ્યુ ટુ એક્સ્ટ્રીમ વેધર. એક્સ્ટ્રીમ વેધર એટલે શું થાય? ભયંકર અતિ વેધરને લીધે. ડોમિનિકા, મ્યાનમાર એન્ડ હોન્ડુરાસ વેર ધ મોસ્ટ ઇફેક્ટેડ કન્ટ્રીઝ લોંગ ટર્મ. કે સૌથી વધારે ઇફેક્ટ કોને થયેલી છે? એટલી કન્ટ્રીને થયેલી છે, હોન્ડુરાસ. પીએમ મોદીઝ ભૂતાન વિઝિટ સ્ટ્રેન્થન એનર્જી ટ્રેડ એન્ડ કલ્ચરલ ટ્રાય. શું કહેવા માગે છે? વિઝિટ ડેટ કેટલી છે? 11 થી 12 નવેમ્બર 2025. પીએમ મોદી ઇઝ ઇન્વાઇટેડ બાય ભૂતાન્સ કિંગ. ભૂતાનના કિંગ એમને બોલાવ્યા મળવા માટે. કી પ્રોજેક્ટ કયા છે? ઇન રેગ્યુલેશન ઓફ 1020 મેગાવોટ પુનાસ્તા ગુચુ 2 હાઇડ્રો પાવર પ્લાન્ટ. આ પ્રોજેક્ટ એમણે લોન્ચ કરવાના છે. પોલિસી સપોર્ટ. ઇન્ડિયા રિફર્મ્ડ બેકિંગ ફોર ભૂતાન્સ 13th 5-year પ્લાન. કેટલામો બેકિંગ કેટલામો કરે છે? 5-year પ્લાન. 13મો. કનેક્ટિવિટી ન્યૂ રેલ એમઓયુઝ. ભૂતાનથી ઇન્ડિયાના રેલને કનેક્ટ કરવાના એમઓયુ સાઇન થયા છે. ઇનલેન્ડ ટર્મિનલ ડેવલપમેન્ટ એન્ડ હિતસર આઈસીપી એનાઉન્સમેન્ટ. રાઈટ, કે ત્યાં ભૂતાનની અંદર ટેરિન કેવું છે? માઉન્ટેન ટેરિન છે. તો એના માટે ટર્મિનલ્સની પણ કેની આરે એમઓયુ સાઇન થયા છે? ભારત આરે થયા છે. ભૂતાન છે ને દેશ બહુ નાનો છે. ઓકે, એ ડેવલપમેન્ટ કરવા માગે ને તો એ થઈ શકે એમ છે નહીં. તો એને ભારતનો શું મળેલો છે? સપોર્ટ મળેલો છે. IMF વર્લ્ડ ઇકોનોમિક્સ આઉટલુક રિપોર્ટ 2025. US લીડ ગ્લોબલ જીડીપી રેન્કિંગ. ઇન્ડિયા રાઇઝ ટુ 4th. અત્યાર સુધી આપણે કેટલામાં હતા? 5thમાં હતા. આપણે રાઇઝ કેટલામાં થયા છે? 4th થયા છે. યુનાઇટેડ સ્ટેટ ટોપ્સ ધ 2025 જીડીપી લિસ્ટ વિથ $30.50 trillion. ઇન્ડિયાનો રેન્ક 4th છે, જ્યારે જેનું જીડીપી ઓફ કેટલું છે? $4.19 trillion છે. ચાઇનાઝ જીડીપી પર કેપિટા સ્ટેન્ડ $13,657 ઇન 2025. જર્મની રિમાઇન ઇન ધ લાર્જેસ્ટ ઇકોનોમી ઇન યુરોપ એટ કેટલા? $4.74 trillion લઈને. ઇન્ડિયા રેકોર્ડ શાર્પ ફોલ ઇન ટીબી કેસીસ બટ રિમાઇન અ ગ્લોબલ એપીસેન્ટર. જો આમાં શું થયું છે? વિશ્વમાં સૌથી વધારે ટીબી કેસ ક્યાં જોવા મળે છે? ટીબી, ટ્યુબરક્યુલોસિસ. ઓકે, ટ્યુબરક્યુલોસિસ ક્યાં જોવા મળે છે? ઇન્ડિયામાં જોવા મળે છે. બટ સૌથી વધારે ઘટાડવાનો પ્રયત્ન ક્યાં કરવામાં આવ્યો છે? ઘટ્યા છે, પણ ક્યાં? ઇન્ડિયામાં ઘટ્યા છે. તો જોઈએ શું કહે છે. ઇન્ડિયા રિપોર્ટેડ 21% ફોલ ઇન ટીબી ઇન્સિડન્ટ. કેટલા ઘટ્યા છે? 21% ઘટ્યા છે બિટવીન 2015 થી લઈને 2024ની વચ્ચે. ધ કન્ટ્રી એકાઉન્ટેડ ફોર 25% ઓફ ગ્લોબલ ન્યૂ ટીબી કેસીસ ઇન 2024. પણ સામે શું છે? 2024ના જે 100 કેસ આવે એમાંથી 25 કેસ ક્યાંના છે? ઇન્ડિયામાં જોવા મળે છે. એટલે વધારે છે. ટ્રીટમેન્ટ સક્સેસ ઇન ઇન્ડિયા રિસર્ચ રીચડ 90%. કોઈ પણ વ્યક્તિને ટીબી થાય ને તો એને ટ્રીટમેન્ટ કેટલા? 90% લોકોનીમાંથી સક્સેસફુલી બહાર આવવાની ચાન્સ છે. અબવ ધ ગ્લોબલ એવરેજ કેટલા છે? 88% છે. નેશન એફર્ટ કટ મિસિંગ ટીબી કેસ ફ્રોમ 15 લાખ ટુ અંડર 1 લાખ. 15 લાખમાંથી કેટલા? 1 લાખની અંદર લઈ આવ્યા છે. સમજાય છે મારી વાત? ટીબીના કેસ. ટીબીમાં છે ને હવે એક નવો વેરિયન્ટ જોવા મળે છે જેને ડ્રગ રેઝિસ્ટન્સ ટીબી કહેવામાં આવે છે. ટીબીની દવાઓ છે ને જે રેગ્યુલરમાં યુઝ કરવામાં આવે છે ને એ હ્યુમન કાઇન્ડ ઉપર અસર જ ના કરે એ રોગમાં. તો એને શું કહેવાય? મલ્ટી ડ્રગ રેઝિસ્ટન્સ ટીબી કહેવામાં આવે છે. તમને શું લાગે છે? ટીબી હેલ્થ ઇસ્યુને લીધે વધારે છે કે પોવર્ટીને લીધે વધારે છે? એક રિપોર્ટ પ્રમાણે ટીબી છે ને તમારી પોવર્ટી જેટલી વધારે છે ને એ તમારા ન્યુટ્રિયન્ટ્સ મળતા બંધ થાય ને શરીરમાં ત્યારે ટીબીના ચાન્સ વધી જાય. અને ટીબી ખાલી લંગ્સમાં નથી થતી, બ્રેન્સમાં અને શરીરના અલગ અલગ ભાગમાં પણ થઈ શકે છે. એટલે ક્યાંય ક્વેશ્ચન પૂછાય તો ખાલી લંગ્સમાં જોવા મળે છે નહીં, ફક્ત લંગ્સમાં નથી, બોડીના ગમે એ પાર્ટમાં તમે જોઈ શકો છો. મૂડીઝ પ્રોજેક્શન ઇન્ડિયા એઝ અ G20's ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ ઇકોનોમી.
મોદી આ પહેલી વખત આવો રિપોર્ટમાં કોઈક બહાર પાડ્યું છે કે ભાઈ ઇન્ડિયા ફાસ્ટેસ્ટ ગ્રોવિંગ ઇકોનોમી છે. મોદીઝ એક્સપેક્ટ ઇન્ડિયાઝ GDP growth at 7% in 2025. India is projected to remain the fastest growing G20 economy through 2027. RBI maintains a state by repo rate supporting a neutral to easy policy stance. India export rose 6.75 in November despite tariff related challenges. ક્યાં ભાગવા માંડ્યા એક છે બાકી. ગોદરેજ ડિલિવર હ્યુમન રેટેડ વિકાસ એન્જિન ફોર ગગનયાન. ગગનયાનના જે એન્જિન છે એ કોણે બનાવવાનું હાથમાં લીધું છે? ગોદરેજે. LVM-3 is India's heaviest operational rocket and launch vehicle for Gaganyaan. The Vikas engine is a liquefied fuel engine developed with the French collaboration in 1970. Gaganyaan aimed to send a 3-member India crew to low Earth orbit for up to 3 days. India will become the 4th nation to conduct the independent human space flight. કેટલામું થશે જો ભારત મોકલી દે તો? 4th. ડન છે. તો નવેમ્બરના જો આ લેક્ચર તમને ગમ્યું હોય તો પ્લીઝ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.